જી સર, પેલું એક્સિડન્ટ 3 એક અપીલ છે. ઓકે, અપીલ ની હું જામીન અરજી કન્વિક્શન સામેની અપીલ છે. ભલે 47-23 ની વાત છે. ઓકે, નામદાર યોગ્ય કરી મને કબૂલ મંજૂર છે. ના સાહેબ, બોલાવ્યા નથી. તમે કેવી દિવસે બોલાલો? ગાંધીનગર છે 1 વર્ષની. પ્રોબેશન ઓફિસરનો રિપોર્ટ આવી ગયો. ઓકે સર, આપી દઉં. ટાઈપ કરીને વ્યવસ્થિત આપી દઉં નેક્સ્ટ ડેટ, અને એમને હાજર રખાવી દઉં. આપી દે તો પ્રોબેશન ઓફિસરનો રિપોર્ટ પણ મગાવી લઈએ. આજે આપી દઉં. ઓકે, આપી દઉં છું હમણાં સાહેબ, હમણાં આપી દઉં. પ્રોબ્લેસ ના, આજે જ આપી દઉં. ના, આપી જ દઉં આજે. અને આપ જે ડેટ કહો એ દિવસે એમને હાજર રખાવી દો. 3-2. વાત થઈ પણ બાકી રાખો, વિડ્રો કરી લો. આમાં બધી હું મને સામાવાળા તરીકે નોટિસ બજી છે. રિપોર્ટ લઈ લઉં પાછું. હું હાજર છું સાહેબ. જવાબ માટે, લેખિત જવાબ માટે રિપોર્ટ રજૂ કર્યો. જી સર, જી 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 સર. ફર્સ્ટ છે સર, પહેલી જ છે. જુનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ગુના રજીસ્ટર નંબર. તમે સીધા પોઈન્ટ ઉપર. જી જી સર, જી સાહેબ. હાલની એફઆઈઆર મુજબ મારે આરોપી નંબર 2 કિશોર રામજીભાઈ કણસાગરા ની સામે આ જે એફઆઈઆર થઈ છે, અને એફઆઈઆરમાં જે સાહેબ મારી સામેના એલિગેશન છે એ સાહેબ જોવામાં આવે, સાહેબ એફઆઈઆર જોવામાં આવે તો ગઈ તારીખ 29/12/23 ના બપોરના મારા પતિ ઘરે જમવા આવેલા હતા, અને જમીને બપોરે આશરે 2 વાગ્યે હું કામે જાઉં છું તેમ કહીને ઘરેથી નીકળી ગયેલા હતા. અને બપોર પછી આશરે 5 વાગ્યે એક ભાઈ અમારા ઘરે આવેલા અને જણાવેલ કે હું LIC માંથી ભાઈ હાજર છે તેમ પૂછતા મેં તેમને કહેલ કે તે આજે વહેલા કામ ઉપર જતા રહેલ છે. તો તેણે કહેલ કે તમે ભરતભાઈને ફોન કરો. જેથી મેં મારા પતિને 4-5 કોલ કરેલા, પરંતુ તેમણે ફોન ઉપાડેલ નહીં. જેથી મેં આ ભાઈને કહેલ કે તમે ફોન કરો, તે મારો ફોન ઉપાડતા નથી. તો તેણે તેના મોબાઈલ ફોનમાંથી મારા પતિને ફોન કરેલ, પરંતુ તેનો ફોન પણ ઉપડેલ નહીં. અને આ ભાઈનું નામ પૂછતા તેણે પોતાનું નામ જણાવેલ નહીં. અને મને કહેલ કે સાંજે ભરતભાઈ આવે એટલે તેમને કહેજો કે LIC માંથી આવ્યા હતા. આમ કહીને તે ભાઈ જતા રહેલા હતા. ત્યારબાદ સાંજના આશરે 6:30 વાગ્યાના અરસામાં મેં મારા દિયર દશરથભાઈને ફોન કરી વાત કરેલ કે તમારા ભાઈને ઘણા ફોન કર્યા પણ તે મારો ફોન ઉપાડતા નથી. તો દશરથભાઈ મને કહે કે ભાભી તમે ઉપાધિ કરો માં, હું તેને ઓકે સર પેર કર. હવે સાહેબ મારી સામેનું એલિગેશન એટલું છે સાહેબ, હું આ જ સોસાયટીમાં રહું છું, એ પણ છેલ્લા 20 વર્ષથી રહી છે.
મારી સામેના જ એપાર્ટમેન્ટમાં રહી છે. મારા સનને સાહેબ પ્રોવિઝન સ્ટોર છે. મારે ત્યાંથી ખરીદી વર્ષોથી કરે છે અને પારિવારિક રિલેશન પણ ફેમિલી સાથે. મારી સામેનું એલિગેશન છે કે મેં 3,90,000 રૂપિયા 2% વ્યાજે આપ્યા. આ સિવાય સાહેબ મારી સામેનું કોઈ એલિગેશન નથી. ખરી અને વાસ્તવિક હકીકતે સાહેબ મારે એમની સાથેનો કોઈ પણ વ્યાજ વટાવનો કોઈ વ્યવહાર ક્યારેય પણ નહોતો. એક પાડોશીના નાતે, એક ફેમિલી રિલેશનના નાતે સાહેબ એમની જોડેના જે અમારા રિલેશન હતા, તો એમને જ્યારે કંઈ નાણાકીય જરૂરિયાત ઉપસ્થિત થાય અને એ પણ સાહેબ કેટલી 5-15 હજાર રૂપિયા એ લઈ જાય ને 5-15 દિવસમાં પાછા પણ આવી જાય. આ સિવાય સાહેબ મારે એમની જોડે કોઈ વ્યવહાર નહોતો. અને તેમ છતાં પણ સાહેબ એફઆઈઆર મુજબ કે એમની જે સુસાઇડ નોટ મળી છે ને એમાં મારું નામ લખેલું છે, 3,90,000 રૂપિયા 2% વ્યાજે મેં લીધા. સાહેબ મારી 69 વર્ષની એજ છે. હું નિવૃત્ત છું. મારી દુકાનેથી જે કંઈ ખરીદી કરતા હતા એનું સાહેબ છેલ્લા 5-6 મહિનાનું બિલ બાકી છે, એપ્રોક્સિમેટલી સાહેબ 32,000 રૂપિયાની આજુબાજુ. અને એની પણ સાહેબ મેં તો ક્યારેય ઉઘરાણી નથી કરી. પણ સાહેબ છેલ્લા મે-જૂન મહિના પછી એમની જે મારા પ્રોવિઝન સ્ટોર, મારા દીકરાના પ્રોવિઝન સ્ટોરની જે રકમ બાકી હતી માલ ખરીદીની, એ આવતી ન હોય અને છેલ્લે સાહેબ એમણે પૈસા માંગ્યા એટલે અમે એમને આપ્યા નહીં. કારણ કે જે સાહેબ 5-6 મહિનાથી જ્યારે એમના પાસેથી અમારે કાયદેસરના પણ 32,000 બાકી હોય એ ન આપ્યા, આપી નહોતા શક્યા એમની પરિસ્થિતિ, એટલે અમે બીજી રકમ પણ આપી નહોતી. હવે સાહેબ એફઆઈઆર જોવામાં તો LIC ની કોઈ વ્યક્તિ આવે છે, ફોન કરવામાં આવે છે, ફોન ઉપડતા નથી ને રાત્રે 9 વાગે ખ્યાલ આવે છે. તો સાહેબ માત્ર ને માત્ર એફઆઈઆરમાં અમને પહેલી વસ્તુ તો સાહેબ 29/12 નો બનાવ એફઆઈઆર સાહેબ જોવામાં આવે તો એફઆઈઆર સાહેબ દાખલ થાય છે 2/1/2024 ના. પહેલું તો સાહેબ ડિલે એફઆઈઆર છે અને રીઝન એવું આપ્યું છે કે સુસાઇડ નોટ મળી આવતા, ખ્યાલ આવતા ફરિયાદ દાખલ. પણ ખરેખર સાહેબ આ વ્યક્તિએ ભોગ બનનારે જ્યારે સુસાઇડ કર્યો એ પહેલા છેલ્લા 8 થી 10 દિવસથી એમના ઘરની અંદર પારિવારિક ઘર કંકાસ ચાલતો હતો અને દિવસમાં 2 થી 4 વખત ઘરમાં ઘર કંકાસ થાય. આડોશ પાડોશના એટલે ઉગ્રતાથી ઘર કંકાસ થાય કે આડોશ પાડોશના તમામ લોકોને સાહેબ આ વસ્તુને ખ્યાલ આવે, એટલા બધાને ખબર પડે કે આ છે. એટલે ખરેખર સાહેબ આ ફરિયાદ મુજબના એલિગેશન છે, એવો અમારે સાથેનો કોઈ વ્યવહાર ક્યારેય હતો જ નહીં. અમે તદ્દન નિર્દોષ છીએ. અમને તદ્દન ખોટી રીતે આમાં સંડોવી દેવા માટે અમારા નામ આપવામાં આવેલા હોય તેવું સ્પષ્ટપણે સાહેબ રેકોર્ડ ઉપરથી જણાઈ આવે છે. બીજું સાહેબ સુસાઇડ નોટ હોય તો ખરેખર તો સાહેબ સુસાઇડ નોટ એમના હસ્તાક્ષરમાં છે કે કેમ, પેલું તો એ ડિસાઇડ થવું જોઈએ. હવે સાહેબ એ રિપોર્ટ આવે એમાં ઘણો બધો સમય જાય. ખરેખર તો સાહેબ એ રિપોર્ટ આવ્યા પછી જ ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ. અમારી સંડોવણી થતી હોય તો અમને એરેસ્ટ કરવા જોઈએ. આ તો સાહેબ પ્રીમેચ્યોર અમને એરેસ્ટ કરી લેવામાં આવ્યા છે, કેમ કે એમના કુદરતી જે હસ્તાક્ષર છે એમની સાથે સુસાઇડ નોટ વાળા હસ્તાક્ષર મળે છે કે કેમ. સાહેબ આ ખૂબ મહત્વની હકીકતને પણ કન્સિડર કરવી જોઈએ. રિપોર્ટ આવતા ઘણો સમય લાગે. મારી 69 વર્ષની ઉંમર છે, પારિવારિક જવાબદારી છે, સ્થાવર મિલકત ધરાવું છું સાહેબ. હું ક્યાંય નાસી ભાગી જાઉં તેમ નથી. મારો કોઈ ગુનાહિત ભૂતકાળ પણ નથી સર. એટલે આ તમામ હકીકતોને સાહેબ કન્સિડર કરી જામીન અરજીની વિગતે આપ નામદાર કોર્ટને યોગ્ય લાગે એ શરતો અને યોગ્ય લાગે એ રકમના સાહેબ જામીન ઉપર મુક્ત કરવા રેકોર્ડ ઉપર સાહેબ પૂરતા વ્યાજબી અને ન્યાયિક કારણો હોય જામીન અરજી સાહેબ મંજૂર કરવા વિનંતી છે. સાહેબ મારા આ જામીન અરજીના સમર્થનમાં 2012/1 GLH સુપ્રીમ કોર્ટ પેજ નંબર 93, 2020 AIJL સુપ્રીમ કોર્ટ પેજ નંબર 66/694, 2021 AIJL ગુજરાત હાઈકોર્ટ પેજ નંબર 24/27/18, AIJL ગુજરાત હાઈકોર્ટ પેજ નંબર 22/24/800, 2018 AIJL ગુજરાત હાઈકોર્ટ પેજ નંબર 20/24/0645 અને
GLHEL 2008 ગુજરાત હાઈકોર્ટ પેજ નંબર 220170. આમાં સાહેબ જે પ્રિન્સિપલ લેટ ડાઉન કર્યા છે IPC 306 માં બેલ માટેના એ સાહેબ કન્સિડર કરવા નમ્ર અરજ છે. બીજું સર બોલો. નેક્સ્ટ નંબર 5 વાળીમાં દલીલ લઈ લે તો એક જ ગુનાની છે તો હું કોમન દલીલ તો મૂળ તો વસ્તુ અચ્છા એમાં એમાં બુચ સાહેબ છે, પ્લીઝ બીજા એક્યુઝ માં બુચ સાહેબ છે. એમને પેલા કરાવડાવી દઈશ. હાલો તમે પેલા હાલો આવી હાલો. Yes. So far as factual aspect was is already read over to the honorable court. And as it is rather the offense in which both the applicant are praying for the regular bail before the honorable court. Your Honor, accepting every allegation, the nexus about the proximity of the committing act by itself is not available. And these are the nature of offense where personal transaction or have relation is being claimed by the victim side is a stage at which it was a mutual act about asking money from somebody and he creates a liability on himself, first of all. And question of abatement, Your Honor, as defined under 107 and 109 cannot be, Your Honor, expected to be abated with the act of the other side. If they are committing something which is mutual and decided between the parties, cannot be a part and partial of any abatement at all. And that is why what my friend has, Your Honor, cited some of the principle. And when he read, Your Honor, about the documentary evidence like suicide note is being clarified in 2005 into bracket 2 Criminal Law Journal 372 by the Honorable Supreme Court in the division bench disposing of the application for bail. It was anticipatory bail, but 304B, 406, 498A and 34 were the section. And the Honorable Supreme Court said that in where the cases rest on the suicide notes are a point where we cannot straightway rely at the stage of bail, because these are the documentary evidence to be proved in future at the time of trial. And while considering that principle, reported judgment says that the Honorable Supreme Court was pleased to grant anticipatory bail in that nature of case before the Honorable Supreme Court. The another, Your Honor, the point is, so far as my role is concerned, Your Honor, if we look, Your Honor, at the FIR, then it is alleged that deceased has borrowed some money, runs in, Your Honor, 1.50 lakhs rupees. The affidavit filed by the investigating officer says that no, it was 95,000 rupees and then subsequently 20,000 rupees. Are the transactions suggested in the affidavit, Your Honor? For that, Your Honor, narration of the actual fact disclosed in the FIR is narrated in column number 12 of the affidavit, where I am shown as a person, number 5, and further, Your Honor, paragraph 5, column number 31, subparagraph 5, આ કામના મનોરંજનારે સુસાઇડ નોટ લખેલી હતી, સો એન્ડ સો પાસેથી આટલા વ્યાજના લીધા, આટલા વ્યાજના લીધા. And then, Your Honor, there is a rather highlighted line in between last two lines. જિગ્નેશ મોરી પાસેથી 95,000 માસિક રૂપિયા આટલા વ્યાજે લીધેલા, 1.5 વર્ષ અગાઉ લીધેલા, જેનું 9,582 વ્યાજ તથા 20,000 માસિક વ્યાજ 6% લેખે રૂપિયા 1,200 હતું. 1.5 વર્ષ પહેલા મારી પાસેથી 95,000 રૂપિયા લીધા હતા એવું આઈઓનું કહેવાનું છે સાહેબ. Your Honor, these 95,000 rupees, as it is alleged, was ever being disclosed by to any of the relatives. આ બધી વાત છે એ સુસાઇડ નોટ મળી એને આધારે લખવામાં આવી. Is not a direct evidence of
substantive evidence at all. The fact narrated in the affidavit shows that it is a pure hearsay evidence. It does not have, Your Honor, legal stand even at this stage of the proceedings. My submission is that this may be a cases where liability once created by himself, that is victim, from the different person by borrowing money, to use, Your Honor, having a counterblast like allegation કે આ લોકોએ વ્યાજની ઉઘરાણી કરી એટલા માટે આ માણસને સુસાઇડ કરવાનો વારો આવ્યો સાહેબ. એક સાથે બધા માણસો પાસેથી અલગ અલગ વ્યાજે લીધેલા પૈસા એ વ્યક્તિ જાણતો હોય કે હું પોતે જાતે લાયબિલિટી ક્રિએટ કરું છું, અને વેન હી ફાઇન્ડ that it goes beyond reach, પોતે ઊભી કરેલી લાયબિલિટીથી વધારે પડતી લાયબિલિટી હોવાનું જ્યારે એને રિયલાઇઝ થાય અને કોઈ માણસ આવું અજુગતું પગલું ભરે, then the person those who helped at one stage ultimately પૈસા આપ્યા, it was a part of, Your Honor, helping him to come out of, Your Honor, financial crisis, cannot be termed as an abatement at all. And so my submission is there is no legal evidence at this stage, Your Honor, now available against any of the applicant, and they may be released on bail pending trial. Looking to the nature and scope of the punishment by itself, this is not the offenses which are likely to be come into, Your Honor, even at the end for more than 10 years as defined under law. In these circumstances, when the availability of the accused is not doubted, question of tampering with the evidence is not at all a question because it is a documentary evidence raised by the prosecution. There is no question of tampering with the evidence at all arising. And as I was available with the investigating officer at first stage when I was arrested, these circumstances suggest, Your Honor, that I will be available to, Your Honor, attend every time as and when legal proceeding, Your Honor, ask me to remain present before the court. In these circumstances, the application may kindly be allowed. 4 અને 5 માં મારી કોમન દલીલ ગણવા માટે આપણે વિનંતી છે તમને સર, જેના નંબર 1524 અને 1824 છે નંદા સાહેબ. આ કામના મૂળ ફરિયાદી છે નંદા સાહેબ મરણ જનારના પત્ની છે. મરણ જનારના પત્નીને આ કામના અરજદાર કે એફઆઈઆર માં દર્શાવેલા કોઈ લોકો સાથે પર્સનલ કઈ રાગ દ્વેષ વેરઝેર છે એવી કોઈ ઘટના નથી. નંદા સાહેબ આ કામમાં એફઆઈઆર નો જે પાર્ટ વાંચવામાં આવ્યો, પાછળનો પાર્ટ એક મારા ખાતે છે નંદા સાહેબ, એના ઉપર ધ્યાન મૂકી દઉં. મારા પતિ પંજાબ નેશનલ બેંકમાં કામ કરતા હતા અને છેલ્લા 8 મહિનાથી પંજાબ નેશનલ બેંક ઇન્સ્યોરન્સનું કામ મૂકી દીધેલ. ત્યારબાદ મારા પતિ ગુમસુમ રહેતા નંદા સાહેબ, અને મને કહેતા કે આપણી દીકરીઓને ભણાવવા અને દીકરીની સગાઈ માટે નંદા સાહેબ આ વ્યક્તિને પૈસાની આવશ્યકતા થઈ, બાળકોને ભણાવવા માટે અને એના લગ્ન સગાઈ કરવા માટેની આવશ્યકતા હતી. ત્યારે મેં પ્રભુભાઈ ચોથાણી, કિશોરભાઈ કંસાર એટલે અરજદાર નંબર આજની એપ્લિકેશનના નંબર છે નંબર 4 તથા રેખાબેન નાથાલાલ તથા રાજુ મોરી નંદા સાહેબ તથા જિગ્નેશ મોદી એટલે આવના નંબર 5 ના અરજદાર પાસે વ્યાજે લીધેલ છે. અને આ લોકો હું દર મહિને વ્યાજ ચૂકવું છું, પણ હવે મારું કામ ઓછું ચાલે છે જેથી આ લોકો વ્યાજના પૈસા આપવા મુશ્કેલ છે. હવે પછી નંદા સાહેબ મટીરિયલ છે આમાં. આ લોકો થોડાક સમયથી મારી પાસે અવારનવાર વ્યાજની પૈસા માંગી મને હેરાન કરે છે નંદા સાહેબ. આજે વાત આવી ને પૈસા જોતા હતા એટલે આપ્યા, મદદ કરી નંદા સાહેબ. આ મદદ કરનાર વ્યક્તિ પછી એના રેટ ઓફ ઇન્ટરેસ્ટ કેટલો નક્કી કરી એના ઉપર આગળ જાય છે અને વ્યાજના પૈસાની અવારનવાર ઉઘરાણી કરે છે. આમ મને મારા ઘરવાળાએ વાત કરી એટલે નંદા સાહેબ મૂળ ફરિયાદી છે નંદા સાહેબ. કોઈ પણ માણસ ની નજીકનું પાત્ર હોય, એની પત્ની હોય તો એને એની વાત કરી. પછી નંદા સાહેબ સુસાઇડ નોટ વાળું જે મટીરિયલ છે એ પછીના પેરેગ્રાફમાં ફાઇન કર્યું છે. તો નંદા સાહેબ ક્યારેક કોકને ખોટું કરવું હોય અથવા તો કોઈને ફસાવી દેવા હોય, ઓ કદાચ એન્ટેન્સ હોય, એવી દલીલ બંને પક્ષે નથી થઈ, છતાં મારે ધ્યાન ઉપર એટલે મૂક્યું. તો સાહેબ સુસાઇડ નોટમાં એક ફિગર, ઇન્ટરેસ્ટ અને કેટલા સમય આવું ડિફાઇન કરેલું છે નંદા સાહેબ. એ એફિડેવિટમાં પણ ઉલ્લેખ કરેલો છે અને એફઆઈઆર માં પણ છે. આજરોજ મારા પતિ લખેલ પરિવાર અને પોલીસ કમિશનર જુનાગઢે સુસાઇડ નોટ લખેલી તે મળી આવતા તે વાંચતા મારા પતિ નંદા સાહેબ આ વાંચીને એ પેલા મટીરિયલ કહી દીધી મૂળ ફરિયાદી કે ભાઈ મારા પતિ ગુમસુમ રહેતા, પૂછું તો એવું કીધું કે બાળકોના ભણવાની વાત છે, સગાઈ ની વાત છે, મેં પૈસા વિદ્યા હતા, હવે લોકો હેરાન કરે છે. પછી સુસાઇડ નોટ પણ એના ધ્યાન ઉપર પછી આવી મૂળ ફરિયાદીના. મારા પતિ પ્રફુલ ચોથાણી પાસે 75,000 વ્યાજ 2% લેખે
ઈશ્વર કોન્સાગ્રા એટલે કે હાલના અરજદાર જેની અબાણી સાહેબે વાત કરી બાજુની દુકાન છે કરિયાણાના પૈસા છે એની પાસે 3,90,000 માસિક 2% લેખે રેખાબેન ની અહીં વાત નથી એટલે એમાં સમય નહીં લઉં નામદાર સાહેબ અને રાજુ મોરી પાસે 50,000 ને ત્યાં ચૂકવતા હતા અને જિગ્નેશ મોરી જે હાલના અરજદાર છે 1,15,000 રૂપિયા માસિક 10% વ્યાજ લેખે અને પછી 10,700 વ્યાજના ચૂકવતા હતા અને આ લોકો આ દિન સુધી વ્યાજ ચૂકવેલ હતું અને હવે વ્યાજ ચૂકવવામાં સક્ષમ નથી તેથી આ પગલું ભરેલું છે નામદાર સાહેબ. હવે નામદાર સાહેબ ઇન્વેસ્ટિગેશન નું સ્ટેજ જોઈએ તો બિલકુલ પ્રારંભિક તબક્કે ઇન્વેસ્ટિગેશન છે. આજે તારીખ 9 છે નામદાર સાહેબ. આ બંને લોકોને 3 તારીખે અટક કરવામાં આવ્યા છે એટલે 4-5 દિવસ પહેલા અટક કરવામાં આવ્યા છે. ઇન્વેસ્ટિગેશન પેન્ડિંગ છે. અબાણી સાહેબે વાત કરી મુજબ નામદાર સાહેબ આ હેન્ડરાઇટિંગ એક્સપર્ટ ને મોકલવાના છે. અત્યારે જે LIC ને લગતા કામ કરતા ઇન્સ્યોરન્સ ને કામ કરતા એમાં એના જે સિગ્નેચરો કે હસ્તાક્ષર છે એ સુસાઇડ નોટ ને મળતા આવે છે નામદાર સાહેબ. પણ FSL નો રિપોર્ટ છે એના નિર્ણયના આધારે ઇન્વેસ્ટિગેશન એજન્સી કામ કરશે નામદાર સાહેબ. જ્યારે ઇન્વેસ્ટિગેશન પ્રારંભિક તબક્કે હોય સુસાઇડ નોટમાં ક્લિયર કટ વ્યાજ એનું નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય નામદાર સાહેબ ત્યારે આવા લોકોને જામીનની સવલત આપવાથી ઇન્વેસ્ટિગેશન ડેમેજ થવાની પૂરી શક્યતા છે નામદાર સાહેબ. હવે નામદાર સાહેબ ફરી એકવાર સીરિયલ નંબર 4 વાળા 15-24 વાળા અરજદારની વાત કરીએ તો 2% લેખે 8.5 વર્ષ પહેલાથી વ્યાજ આપ્યા. જે કરિયાણાની દુકાન છે ખાલી 32,000 રૂપિયાની માંગણી કર્યા તો એવું થઈ છે 8.5 વર્ષ પહેલા 8.5 વર્ષ પહેલા માસિક 8,000 રૂપિયાનું વ્યાજ ચૂકવાતું હતું નામદાર સાહેબ. ઓ કેસ છે નામદાર સાહેબ અને અરજદાર સીરિયલ નંબર 5 વાળા 18-24 વાળા અરજદાર છે એને 95,000 રૂપિયા 10% વાળા અને 20,000 રૂપિયા 6% વાળા એટલે માસિક 10,700 રૂપિયા વ્યાજની નામદાર વાત. આ બંને અરજદારોની અરજીમાં અથવા તો એના ઓરલ રજૂઆતમાં નામદાર સાહેબ એ લોકો વ્યાજ ઘટાડવાનું લાયસન્સ ધરાવતા હોય એવું ક્યાંય આવ્યું નથી. ઇન્વેસ્ટિગેશન એજન્સી આનું ઇન્વેસ્ટિગેશન પણ કરી રહી છે નામદાર સાહેબ કે આ લોકો પાસે લાયસન્સ છે 10% વ્યાજે દેવાનું. તો ઓલા જેને કીધું કરિયાણા દુકાન છે દીકરો બેસે છે એની પાસે 2% વ્યાજનું તો આ પણ ઇન્વેસ્ટિગેશન થવા જઈ રહ્યું છે નામદાર સાહેબ. એફિડેવિટની વિગતે સોગંદનાની વિગતે ગુનાની ગંભીરતા અને સુસાઇડ નોટ ધ્યાને લઈ જામીન અરજી નામંજૂર કરવા આપ નામદાર સાહેબને નંબર આપેલ છે. વેરી મચ ઓબ્લાઇઝ. If your honor permits, in a reply, just your honor, that fellow who was insurance agent, and we have filed an rather the documents where he accepted money to pay the policies, rather the remuneration by way of installment, and we purchased some certain policy, and that is why the documents are placed, your honor. As such, your honor, the amount of depositing, your honor, as an installment towards the insurance policy seems to have been not been deposited to the insurance policy. It seems so. That is what we have explained. 11. ઓબ્લાઇઝ. આયો છોટા કરશો સર. DC ઠાકર, ઓકે શ્રી KD દવે, ઓકે શ્રી DA યાદવ, દિલીપભાઈ વલ્કુભાઈ, આટલા બધા 20. નીચેથી ટ્રાન્સફર થયેલો આ નીચેથી ટ્રાન્સફર થઈને આવે. જોઈ લો સર. દિલીપભાઈ વલ્કુભાઈ, સાપરાજભાઈ જગુભાઈ, કાનાભાઈ ભીખાભાઈ, અશ્વિનભાઈ રામભાઈ, દાસાભાઈ ભીખાભાઈ, માંડાભાઈ અર્જુનભાઈ, ગોવિંદભાઈ રામભાઈ, વર્ધનભાઈ અર્જુનભાઈ, રામભાઈ કોલાભાઈ,
એમાં સાહેબ હું આરોપી નંબર 3 અશ્વિન વલ્કુનો એડવોકેટ છું. એ 5-6 વર્ષથી ફરાર છે. એટલે સાયણી સાહેબમાં 4-5 વર્ષ પહેલા ટ્રાયલ ચાલતી હતી, પછી ફરાર થઈ ગયા. પછી એની ગેરહાજરીમાં ટ્રાયલ ચલાવવાનો હુકમ થયો છે. બાકીની ટ્રાયલ પૂરી થઈ ગઈ છે. બીજાના એફએસ પણ લેવાઈ ગયા છે. પછી સાહેબની કોર્ટ બંધ થઈને નીચે વર્કલોડના હિસાબે પછી ચાલતું નહીં. એટલે આમ તો એને પેલાનું જયારે આવશે ત્યારે હા, જોઈશું. એટલે આમ દલીલના સ્ટેજ ઉપર છે. એટલે દલીલ બાકીના સાંભળીશું. એટલે NBW ઉપર કદાચ એમને એમ ચાલે છે મેટર. કશું આપણે એને પેલાનું જયારે આવશે ત્યારે એનો હા, judgment આપશું. એટલે હવેનું સ્ટેજ ઈ છે, પેલું ગેરહાજરીમાં પુરાવો લેવાનો. હવે આપણે 299 લઈ લીધો. ટ્રાયલ સેપરેટ કરીને બાકીનાનું ના ના આ જ ભલે ને એટલે એના પછી એના પૂરતી ટ્રાયલ સેપરેટ કરી દઈશ, પણ અત્યારે આનું પછી હા, પુરાવો આ એટલે બીજો રહી ગયો એનો એટલે પાછો. બાકીના બધાના વકીલ ડી યાદવ છે. આર્ગ્યુમેન્ટ એને પણ આવતો હોય તો ક્યાંકથી શોધી કાઢો ને. નથી આવતું નથી? 5 વર્ષથી. કંઈક ઇન્સ્ટ્રક્શન આપો ને તમે, તો તમને એ ઇન્સ્ટ્રક્શન આપે તો એ આગળ હાલે. એફએસઆઈ બાકી છે. કયું છે? આનું લઈ લઈશું આપણે જુભાઈ, હાજી. આનું લઈ લઈશું. એટલે દલીલો ઉપર છે હા, બાકીના. આનો એટલે પુરાવો તો પ્રિઝર્વ રહેવાનો જ છે. એક જ નાખી પૂરું થઈ જાય. તમે નીરુભાઈ જોઈ લેજો ને, સર એટલે દલીલ જે કંઈક કરવાની ભલે એક 15 દિવસ ભલે જાય. સર 15 દિવસ ભાઈ ચલાવી દે. એકાદ વાર. અડધા રબારી આરોપીઓ પર તો સમાધાન થઈ ગયું ને હે? અડધું એમાં પાછળથી મોટા ભાગના રબારી જ્ઞાતિના આરોપીઓ છે. ગુજરનાર રબારી જ્ઞાતિના છે. એટલે એ લોકો પૂરતું સમાધાન થઈ ગયું છે. એટલે આમ બધા હાફ હાર્ટેડલી અડધું બોયલા છે, અડધું નહીં. એનાથી નીરુભાઈ એમાંથી ફૂલ આર્ટ ક્યાં કરે છે એ જોઈશું આપણે. હાજી. પેલા બધા રિપોર્ટ આપી દીધા ને બાકીના તો. અત્યારે 23 તારીખ રાખી છે, તમે ત્યાં સુધી જરા એનો અભ્યાસ કરી લેજો, પછી તારીખ ફિક્સ કરી દઈશું અમે. અપીલ જ છે ને. કોણ છેલ્લે? પંચો આવે છે ને. આ રાષ્ટ્રવાદી છે? આ તો આપણે આ ડોક્ટર આમાં નીરુભાઈ છે ને પેલું ઇન્ટરેસ્ટ સ્પંદનામાં પંચોને બોલાવ્યા છે એવું મને. એટલે એમાં એવું છે કે તમે સોર્ટ આઉટ કરજો. એક ને એક પંચો 2-3 જણા હોય તો એ આપણે એ ભેગા એ રીતે સર, કરીએ. મુદત આપવા આટલે મુદત જ વિનંતી એટલે એને- કાઢ્યું ને. ના ડ્યુટી બી નથી, થોડી લાંબી. હા, લાંબી લાંબી લાગે. એટલે સોર્ટ આઉટ થઈ જાય ને પેલા પંચો, હું થોડું નોટિંગ મારું પણ જરૂરી છે. એટલે એટલા પંચો ને પેલા કાઢીએ. જી સર. કેમ કે એકમાં એવું થયું છે કે સર, એક પંચ પેલા લઈ લીધો છે. આ પછી પાછો રહી જાય ફરી. ના ના, ફરી વાર લઈ લીધી છે દુબાની. કેમ કે અહીં તો અમને તો કે જો કે અમારે તે ગોળ કુંડાળો, પણ ગોળ કુંડાળો અમારે મારવાનું ભૂલી ગયો. ના, સર. સરકારી વકીલ સાહેબ ભૂલી ગયા, અને આરોપીના વકીલ સાહેબ ને તો એવી ઈચ્છા જ હતી જ હા, તે. એ એક મુદ્દું જ લઈ ના, ગયા. એ ફરી વાર આવે એવી ઈચ્છા હતી, વગર 311 આવી, એટલે એ થઈ ગઈ છે. હે? એમાં બે પંચનામામાં પંચ એક હોય મને યાદ નથી કોણ હતો, આ તો તમને કહું. સાચી. ના, એવું કોઈ સમજ- બે પંચનામામાં હોય ને સાહેબ, એને 2 માં સાક્ષી તરીકે પણ 2 વાર બતાવ્યો હોય. એટલે એકમાં આ તો કદાચ એમાં કુંડાળું જે કરો તે ને, કુંડાળું ઓલામાં બીજામાં કામ ન થતું. ના, પણ એને તકલીફ એ ઈ વખતે પડે. લે ને ત્યારે જ જો બધે પક્ષે Yes, sir. કહી દીધું હોય કે આ એ બહુ પંચભાઈ છે, સાક્ષીમાં તો સાચું. ફરી વાર આ ખરાબ, ઓલું Record રેકોર્ડ ઉપર ખરાબ થતું. ખરાબ લાગે, બીજું કશું નહીં. Your Honor. કોનું છે મને ખબર નથી, આ તો મને એવું કંઈક મગજમાં યાદ છે કે આવું ના, કંઈક હતું. ઘણી વખત રહી જતું હોય. અમારે તો યાદ રખાય જ નહીં. કાળાભાઈ પાચાભાઈ, વિસાવદરમાં તો એક આવા જ. બિચારાને NBW કહે. બાવનભાઈ ગોગનભાઈ, રામભાઈ બાલાભાઈ, પિયુષભાઈ બાલાભાઈ, સુરેશભાઈ પ્રતાપભાઈ, કાનાભાઈ અમીરભાઈ, બાલાભાઈ રાજાભાઈ, ભરતભાઈ જેઠાભાઈ, અમીરભાઈ બચુભાઈ,
રાજુભાઈ ગોગનભાઈ, ઘેલાભાઈ મુળુભાઈ, લેપાભાઈ ઘેલાભાઈ, હીરાભાઈ પરબતભાઈ, બીજલભાઈ અમરાભાઈ, ભાવેશભાઈ દેવરાજભાઈ, કરશનભાઈ રૂડાભાઈ, નારણભાઈ પુનાભાઈ, બાનાભાઈ દેવાભાઈ, દાયાભાઈ ભીમાભાઈ, કુંભાભાઈ હીરાભાઈ, રાજુભાઈ હીરાભાઈ, રાજુભાઈ ડોસાભાઈ, રાણાભાઈ રૂડાભાઈ, કાનાભાઈ દેવરાજભાઈ, સમીરભાઈ ડોસાભાઈ, રૈયાભાઈ નાજાભાઈ, વિક્રમભાઈ બચુભાઈ, નાથાભાઈ જાદવભાઈ, રાજુભાઈ કર્ણાભાઈ, બાલાભાઈ રાજાભાઈ, એભાભાઈ મેરુભાઈ, બાવનભાઈ મેરામણભાઈ, પૂનાભાઈ જેઠાભાઈ, રિપોર્ટ. સંજયભાઈ ડોસાભાઈ, માલુભાઈ પરબતભાઈ. બીજું એક તમે જે વકીલ સાહેબ મને કે આમાંથી જેટલું તમારે પંચનામા એડમિટ છે તો એટલું તો કરી દો તમે. તમે છો ને એમાં? તો એટલું જેટલા એડમિટ છે તમે 3 ભેગા થઈને એટલું તો કરી આપો. હાજી. સપોઝ ઇન્ક્વેસ્ટ હોય તો સામાન્ય રીતે ઇન્ક્વેસ્ટ નું એડમિટ થતું હોય છે. હું અહીંયા આવ્યા પછી એક જણાએ નથી કર્યું, બાકી લગભગ ઇન્ક્વેસ્ટ એટલે એ જે હોય સપોઝ કે આરોપીના કપડા છે તે એનું હોય નહીં કઈ તો એનું થઈ જાય. મરણ જનારના કપડાનું તો પ્રશ્ન આવતો નથી. એટલે એવું તમે સેજ કરો તો એટલું તમે એટલું મહેનત કરો એટલે આપણે એટલું પછી સીધું હાજી. થાય તો તમારે આટલી ફાઇલો હાચવી નહીં પછી જાજુ બીજો વર્ષ 1.5 વર્ષ સુધી. પડી ગયા પછી વધારે હસાવી પડશે. પછી ઉપર વાળો હાચવશે જેને આ કાં તો આ જશે કાં તો તમે જશો. અહીંથી તો તમારે તો પૂરું થાય. તમે જતા નથી ને કોઈ હાઈકોર્ટમાં તો આ પછી 30 તારીખ રાખી. થોડી લાંબી રાખી. રાખી યુટીપી નથી એટલે વિનંતી છે. 13 તારીખ 13/2 વેરી મચ ઓકે. 13 તારીખ 13/2. ઓકે શ્રી વીએન માધવ, તે ખરા મટકનું. ઓકે શ્રી આરકે બોલ, જી. આશિષભાઈ ઇબ્રાહીમભાઈ, સાંભળી લે આજે આજ ખરા ને માટક હા તો વાંધો નહીં. કઈ કઈ આવી સાંભળી લે માટક ભાઈ. જી સર. સાજિદભાઈ ઇબ્રાહીમભાઈ, બેસો. ઓકે શ્રી એમ કે પુરોહિત, ઓકે શ્રી ડીએ મોજા, ઓકે શ્રી એસઆઈ પઠાણ, રાજનારાયણ, સાંભળી લે આર્ગ્યુમેન્ટ છે. સાંભળી લે અહીંયા કોર્ટમાં કરીને આ પતાઈ ના હોય વાંધો નહીં. મોકલે છે. દલીલ માટે આ 3 મુદત થી ચાલે છે. બોલાવવાનું યાર આમાં કયું એક ઓલી પિસ્તોલ પકડાઈ જેવું છે ને લેખિત દલીલ સાહેબ એમાં તૈયાર થઈ ગયું. કરીને કઈક એક ફાયર નહીં નહીં સાહેબ એમાં લેખિત દલીલ અત્યારે મારા સિસ્ટર હું દીકરો ગળો ભાઈ ગયો એ અત્યારે હોસ્પિટલમાં છે. એ પડી ગયા થાપર ગળો એટલે ઓપરેશન કરે એટલે હું ત્યાં એટલે પૂરી તૈયાર નથી થઈ એમ. એને હિસાબે સર લેખિત વાંધો નથી ને. સાજિદ ખાન નો ગુગદડ અહીં તો રાખો જુનાગઢમાં. એટલે અમે લેખિત જ દલીલ આપે સાહેબ થોડી અડધી પોળી તૈયાર થઈ ગઈ. સારું ચાલો.
પહેલી તારીખ 1-2 બોલો જીઓ મોજ કરી લો. પૂછશે આ એ તમે બે માં જે આવશે હું સાંભળતો થઈ જઈશ બરોબર. ભગતસિંહ જેમ દેવાણી, ભગતસિંહ આજે ઠાકર, એ ડિવિઝન પોલીસ સ્ટેશન, કાસમભાઈ ઇબ્રાહીમભાઈ, કાસમભાઈ ઇબ્રાહીમભાઈ, લઈ લીધું મને બધો દેશ ભગતસિંહ બીએન માધવ, ભગતસિંહ બીએ યાદવ, ભાવેશભાઈ ઉકાભાઈ, આમાં એવિડન્સ ઓફ બાકી વિપિનભાઈ આમાં મુદ્દામાલ સિવાયના જે સાક્ષી ચાલી વાળું તો કહો તો એ તો ચાલે કરી દઈએ આપણે. હા સાહેબ. તમારે જેની સાથે મુદ્દામાલ સાથે ઓલું ના હોય ટકરાર કાંઈ તમે બપોર કે સાંજ સુધીમાં પેલા મને કહી દેજો ને. તે પ્રમાણે આપણે એને કાઢી નાખીએ. ભાવેશભાઈ ઉકાભાઈ, મુદ્દામાલ તો કદાચ આવતા વાર લાગે. નિવૃત્તિબેન ઉકાભાઈ, વર્ષાબેન ઉકાભાઈ, રતનબેન, હેન્ડ રાઇટિંગ સિવાયના પંચો છે ને તપાસે કે વાંધો ઇન્ક્વેસ્ટ ના અંતે ચાલુ કરી બહુ વાંધો જેવું છે. ઇન્ક્વેસ્ટ તો એડમિટ કરેલું છે. એડમિટ એ એડમિટ એના સિવાયનું હા. બનાવવાળી જગ્યાનું પંચનામામાં તમારે ક્યાં પ્રશ્ન આવે? 306 માં છે ને જી. એને કઈ પ્રશ્ન નથી. ઇન્ક્વેસ્ટ બનાવવાળી જગ્યાનું પંચનામું હોય કે મરણ જનારના કપડા હોય, બ્લડ સેમ્પલ એમાં કેવું છે એ પાછા એ પંચો પાછા વિટનેસ છે એટલે વિટનેસ હોય હા એટલે એને રાખશું એમ. હા ફરક નથી પડતો. તમે મને કહી જેટલું દેજો ને. ઓછું થાલું કરી નાખું સાહેબ. હા કબૂલ તમે સાંજ સુધી નામ આપી દો એટલે એને આપણે કાઢી નાખીએ. જી સાહેબ. હવે 23 તારીખ રાખી. કેવી છે? ભગતસિંહ જેમ દેવાણી, ભગતસિંહ એકમ પઠાણ, ઇરફાનભાઈ જુમાભાઈ, આપણે યાદી કરી જુનાગઢ પણ આમાંય તે જે એના વિના ચાલ્યું ચાલુ આપણે ચાલુ કરી દઈએ ને. હા બપોરે નામ આપતું નામ આપ્યું એટલે જેટલા ના હોય એટલા તો પૂરી આપણું. અઢાર 1 સાક્ષી આવશે હો પેલા પઠાણ સાહેબ આવતી વખત. હા હું નામ બપોરે આપી દઉં. હા કલાક જેટલું ચાલે એટલું આપજો એમ નામ. એટલે હું કલાક જેટલો એમાં બિઝી રહું તમે. ભગતસિંહ એમપી વાઘેલા, ભગતસિંહ કેડી દવે, મારી સાઈન તો છે. પાઠ પોકાર પાઠ ને ઉતારશે એમ સાંભળી જાય તો કદાચ
બાર પોકાર પાડ ને એટલે એમને કદાચ સંભળાય તો હોય. બેન તમારું નામ આ પોકાર પડે ઉભો થઈ જવું. હાલે, કિશનભાઈ. ચાલો હાલો. આ તમારા એક કોન્ટેક્ટમાં ખરો એમ આરોપી? 8/23 છે ને? હા, હરેશ દીવા. હરેશ જીવા. એને કઈ હાઈકોર્ટ માંથી પેરોલ મળ્યા હતા, પછી હવે હાજર થયો છે કે નહીં ખ્યાલ નથી થયું એટલે નથી થયો, તો વોરંટ કાઢ્યું. જોઈ તો લેજો, કદાચ મળી જાય તો. હાજી. પછી એના ફાધર આવતા બંધ થઈ ગયા. એ તો ઠીક, પણ ભાઈ ડાયરી લાવો તો પેલો. આને ઓલો એમ નથી ક્યાં જતું રહ્યું? એમાં સાહેબ ઓલું 164 ના નિવેદન ની કોપી મળી, આપી દીધું સીડી. પછી ઓલો ડી લિસ્ટ ની તો હું બેન પાસેથી લઈ લઈશ. એટલે સીડી બેન સીડી તમે લાવો એટલે એની એમ નહીં, એની બ્લેન્ક કોપી આપવી પડે તો એને અમે આપીને એમને કોપી કરી. એ તો તમે જે ઓરિજિનલ સીડી હશે એ, પણ બ્લેન્ક આપો તો કોપી એમાં આરોપીને આપવાની કોપી પોલીસ સ્ટેશનમાં જ તમારે હશે. પોલીસ સ્ટેશન વાળાને કહો કે ભાઈ આ બ્લેન્ક સીડી લાવો અને કવર ઓલું સાથે, પેલું પ્લાસ્ટિક નું કવર નહીં, આમ જરા મજબૂત આવે ને જેવું, એને કહો એટલે અમને આપી દે ને નકલ. 30/1. જી. પકડને જેલ દેવાનું. પકડને ત્યાં જોશી. આગળ તો હશે. મેં એમને પણ જાણ કરી દીધી છે, વોટ્સએપ કરી દીધું. એટલે હવેની તારીખ રાખીએ છીએ, ત્યાં સુધીમાં જો આવશે બાકી લઈ લેશું. એટલે આયો ની જોડે બોલાવી. વગર આવ્યો પણ આવ્યો કાઢ. આને જે રિપીટ કરજો ને ઓલા નાખજો ને. આની જોડે ને આયો ની જોડે પછી પીએસઓ હશે ને? પીએસઓ ને કાઢે. પીએસઓ લાવે તપાસે. પીએસઓ ચાવડા ગયા વખતે આવ્યા. થઈ ગયા એમ માટે ત્યાં પૂછીને કોઈ દેખાય પણ નથી. આવ્યો ને આ કોઈ પણ નથી. વાઇબ્રન્ટ પૂરું ક્યારે થાય? 13 કે 14 માં થશે. 17/1 રાઈટ. ચાલે છે. 17. ઓકે શ્રી આરકે સુરતભાઈ લાખાભાઈ. એમાં દિવાળી પેલું આમાં કોક ને એપિરન્સ નું કહેજો તમે નીરવભાઈ, કહી દઈશું complete. કારણ કે બધું આવી ગયું છે એટલે મુદ્દામાં. સુરતભાઈ લાખાભાઈ, ગુંજનભાઈ જીતેન્દ્રભાઈ, મિતભાઈ આનંદભાઈ, યુવરાજભાઈ લાખાભાઈ, સંજયભાઈ મહેશભાઈ, મુકેશભાઈ બીજલભાઈ, જુગલભાઈ આનંદભાઈ, મોનાબેન આનંદ. બધા
19-1. અતુલભાઈ પ્રાણભાઈ. અતુલભાઈ પ્રાણભાઈ. વકીલ સાહેબ કોણ તમારા? આવતું બધું તો રાખીને આવજો ને. 19-1. દેવ રાજુભાઈ. દેવ રાજુભાઈ. કૃણાલ હર્ષુભાઈ. યોગેશભાઈ કાળાભાઈ. વકીલ સાહેબ કોણ તમારા ત્રણના? ધક્કા. યોગેશભાઈ જયા જોશી. ત્રણેયના ધક્કાભાઈ જ છે. એમને કહેજો આ બેસાડો ને ધક્કાભાઈ ને કહી દી. બેસો બેસો. બેસા. 12 ધક્કાભાઈ ને કહી દેવાનું. ધક્કાભાઈ. યોગેશ્રી શ્રી જોરદાર. યોગેશ્રી આરામ રાજા. વિઠ્ઠલભાઈ રાજાભાઈ. કેટલા પૈસા બાકી? આજે કઈક 2000 ભર્યા છે. 9,200. કેટલા ભર્યા આજે? 2 ભર્યા. 2 ભર્યા. એટલે પણ પહેલા કેટલા ભર્યા હતા ખરા કે કશું નથી ભર્યા? હા, શરૂઆત કરી. શરૂઆત 8-9 હજાર જેવું છે. ક્યારે ભરશો બીજા ભાઈ? પૈસા બીજા ક્યારે ભરશો? બીજા પૈસા ક્યારે ભરવાના? કેટલા ભરશો મહિના પછી? બરાબર. વધારે ભરવાના ભાઈ? 3 તારીખ 3/2. તમારે કંજારી ભાઈ સામે કોણ વકીલ સાહેબ છે? સામે વકીલ સાહેબ છે એક સાચેલા ભાઈ. મોહનસિંહ જાની. મારે ઓન ડેમેજ નો વીમો છે ખાલી. હમણાં આ સાંભળી ચલો ને. હા. ઓકે. તમારે 17 સિરિયલ નંબર 17. ઇસ્યુ છે ને એમાં લાસ્ટ ટાઈમ સાહેબ ડ્રાઈવર નું પૂરું થઈ ગયું હોય મુદ્દા ઉપર રહેશે. મુદ્દા કરી નાખવા છે આપણે. 8/2 પેલી અરજી આપી દીધી. આપી દઈએ. મારે મંથલી વિટનેસ છે તો તમારું બધું સિલેબસ 16 માં એમએસસીટી છે. સર એમાં મારા પુરાવા પર એક રિપોર્ટ કોન્સોલિડેટ થઈ ગયા છે. ગયા વખતે તો આપી ને ગભરાયા બધું તો તમે આપી દીધી ને. હા સર લાસ્ટ ટાઈમ આપી દીધું. કોન્સોલિડેટ થઈ ગયા થઈ ગયા. ક્યારે લાવશો તમે? છે. મંગળવાર આવતા મહિનામાં આ મહિનાની એન્ડિંગ આવતો. પ્લીઝ એક બાકી વાત કરીએ. હાકમભાઈ ઇબ્રાહિમ. 3 ને બોલાવ્યા હતા. એમાં 20 અને 23 નંબર ઘડી આવતા નથી એવો શેરો આવ્યો. તો સારું અતિ ઉત્તમ. ચાલો આમિર ખાન, આમિર ખાન.
આમિર ખાન હામિદ ખાન ચાલો અંદર આવતા ભાઈ. આમિર ખાન હામિદ ખાન બેસો. અને એને ક્યાં એને નથી એનો બહાર નથી કે યાર આ તું વોરંટ પર અંદર ના મોકલી દે. એક ખુરશી સામે જો દુરેશભાઈ યુટીપી છે ને નથી. દીકરો અવેશ પણ અમારી સાથે જામનગર થી નીકળી આશરે રાતના 2 વાગ્યે જુનાગઢ પહોંચેલા અને સરકારી દવાખાનામાં મારી દીકરી બંસ વોર્ડમાં દાખલ હતી. ત્યાં તેણીને મળેલા અને તેણી ગોઠણથી ઉપરના ભાગે મોઢા સુધી દાઝેલી હતી અને પાટા વાળેલા હતા અને તેણીની સારવાર ચાલુ હતી. અમે તેણીને બનાવ બાબતે પૂછતા તેણીએ અમને જણાવેલ કે મને અહીંથી જામનગર લઈ જવાનું કહેલું છે અને પછી સાહેબ જામનગર લઈ ગયા. અને જ્યારે જામનગર લઈ જવાનું કહેલું જેથી અમે એમ્બ્યુલન્સ ભાડે રાખેલ અને બીજા દિવસે 8 વાગે અગિયાર નીકળી બપોરના 3 વાગે આવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલ. તેણીએ અમને રસ્તામાં વાત કરેલ કે મારા ધણી સાજીદે ગઈકાલે ઘરકામ કરતી હતી ત્યારે ઢીકાપટોનો માર મારી મારા ઉપર ચરિત્રની શંકા કરી મારી નાખવાને લીધે મારી ઉપર કેરોસીન રેડી મને સળગાવી દીધેલ છે. મેં જુનાગઢ દવાખાનામાં ડરના હિસાબે મામલતદાર પાસે હું ચા બનાવતી હતી. 2 ડીડી છે આ કેસ. આ જે કેસ છે એમાં 2 ડીડી આવ્યા. જુનાગઢમાં એવું કીધું કે ચા બનાવતા હતા ત્યારે અને પછી બીજું ડીડી છે સાહેબ જામનગર લઈ ગયા ત્યાં લેવામાં આવેલું અને તેમાં એમને કેરોસીન મને ઢીકાપટોનો માર માર્યો અને પછી મારા ઉપર કેરોસીન રેડી અને મને મારી નાખવાની કોશિશ કરી છે. આ વર્ડ્સ એમાં છે સાહેબ. આખો કેસ છે સાહેબ. આ કામે સાહેબ 26 છે જ્યારે ફરિયાદીની જુબાની લેવાની છે તેઓએ સમર્થનકારી જુબાની આપેલ છે સાહેબ. PW3 તમામ હકીકતને સાહેબ સમર્થન આપેલ છે. અહીંયા જે ડીડી લેવાનું આવું શા માટે બોલી ત્યાં ગયા એટલે કીધું કે મને અહીંથી લઈ જાઓ કેમ કે એ સમયે એના સાસુ અને પતિ ત્યાં હાજર હતા. મને અહીંથી લઈ જાઓ એવું એમાં આવે છે સાહેબ. એટલે લઈ જાય છે પછી એ જે હકીકત છે એ સાહેબ જણાવે છે જે ન માનવાની કોઈ કારણ નથી સાહેબ. એક કુદરતી ક્રમમાં બની શકે એવી બાબત છે કે જે વ્યક્તિઓ એને સળગાવવાનો પ્રયત્ન કરેલો એનામાં કેરોસીન છાંટેલું એ વ્યક્તિઓ હાજર હોય એ ડરમાં હોય ભયમાં હોય એને કારણે એની હાજરી દવાખાનામાં હાજર હોય ત્યારે એને એવું લખાવેલું હોય કે હું ચા બનાવતો પણ પાછો એ ખુલાસો કરે છે જ્યારે રસ્તામાં હું આ ડરને કારણે મેં આવું લખાવેલું છે. ખુલાસો છે આમ. ફરિયાદીની બીજો પેલા મારી દીકરી અસ્મા બીજાના લગ્ન બનાવને 1.5 વર્ષ થયેલા. અમારી સાથે જુદી રહેતી હતી. ભાડા મકાનમાં રહેતી. સાજી સંતાન થયેલા પછી સાહેબ 4 નંબરનો પેરા. ત્યારબાદ મારી દીકરીએ 2 દિવસ જઈ આવું તેમ કહેતા તારીખ 7/11/16 ના રોજ જામનગરથી જુનાગઢ ગયેલી. મારી દીકરી જામનગરથી બપોરના 1:30 વાગ્યાના અરસામાં નીકળી અને તે સાંજે 6 વાગ્યા જુનાગઢ પોતાના પતિને ઘરે આવેલી. મને મારા મોબાઈલ ઉપર મારી દીકરીના પતિ સાજીદનો ફોન આવેલો અને વાત કરેલ કે મારી દીકરી છોકરી બળી ગયેલ છે અને હું તેને સરકારી દવાખાને જુનાગઢમાં દાખલ કરું છું. ત્યારબાદ હું રાત્રે 9 વાગે મારો દીકરો સાજીદ, ઉમર, ભાણેજ ફારૂક, હુસેન તથા મારી દીકરી અસ્માનો દીકરો અવેશ વગેરે જામનગરથી નીકળી રાત્રે 1:30 વાગે જુનાગઢ દવાખાનામાં સિવિલ હોસ્પિટલમાં આવેલા અને બંસ વોર્ડમાં આવેલા અને ગોઠણથી ઉપર આખી દાજી ગયેલી હતી. છાતી તથા મોઢા ઉપર દાજી ગયેલી હતી. તેની સારવાર ચાલુ હતી. તેને દવાખાના પાટા બાંધેલા હતા. મેં મારી દીકરી અસ્મા સાથે વાત કરેલી અને તેને મને કહેલ કે મને જામનગર આવવું છે. એક જ વાત એ સમયે મને જામનગર લઈ જાઓ, બીજી કોઈ વાત થયેલી નહીં. ત્યાર બાદ મને ડોક્ટરને મળેલા
અને મેં મારી દીકરી અસ્માને જામનગર લઈ જવા વાતચીત કરી. આ ડોક્ટરે મને જણાવેલું કે અસ્મા વધારે પડતી દાઝી ગયેલ છે. દવાખાને અસ્માના પતિ અને સાસુ હાજર હતા સર. તે પણ આવેલ છે. 8/11/16 ના રોજ સવારના 11 વાગે મારી દીકરી અસ્માને લઈને જામનગર જવા નીકળેલા અને જામનગર બપોરે 2:30-3 વાગે જીજી હોસ્પિટલ પહોંચેલા. એમ્બ્યુલન્સમાં મારી દીકરી અસ્મા સાથે હું હતો. ત્યારે મારી દીકરી અસ્માએ મને વાત કરેલ કે લાસ્ટ લાઈન, હું હોસ્પિટલમાં ડરી ગયેલી, જેથી મેં બીકના હિસાબે એવું નિવેદન આપેલું કે હું ચા બનાવતા દાઝી ગયેલી. ખરી હકીકતે પ્રથમ મને મારા પતિએ મારેલી, પછી કેરોસીન છાંટેલું, ત્યારબાદ મને આંખ ચાપી બહાર નીકળી ગયેલ તેવી વાત મને મારી દીકરી અસ્માએ કરેલી. મારી દીકરી જામનગર જીજી હોસ્પિટલ 7 દિવસ દરમિયાન સારવાર દરમિયાન રહેલી અને મારી દીકરી 16/11 ના રોજ 4:30 વાગે ગુજરી ગયેલ. ત્યારબાદ મારી દીકરી અસ્માને અંતિમ વિધિ જામનગર મુકામે કરેલી છે. આ જે સાહેબ ફરિયાદ છે એ 19 તારીખના આપવામાં આવેલી છે સાહેબ. જે સાહેબ કોઈ ઘરમાં આવી ઘટના બને છે તો એ વિધિ કરવામાં સતત એની સારવારમાં રહ્યા હોય એટલે સાહેબ ડીલે જે છે એ માનવા લાયક છે સાહેબ. ફરિયાદીએ સાહેબ કારણ મને મારી દીકરી અસ્મા એવું કહેતી હતી કે પૈસા બાબતે તકરાર ચાલતી, ત્યારબાદ મેં પોલીસને આ બાબતે ફરિયાદ આપેલી, જે ઓળખી બતાવતા રજૂ થઈ છે. આ કામના જે સાહેદો છે સાહેબ, બીજા અન્ય સાહેદો, તે જે સાહેદો છે તેઓ કે જે એના સગા થાય છે તેઓએ પણ ફરિયાદ હકીકતને સમર્થન આપતી જુબાની આપેલ છે સાહેબ. જેમાં નસીમબેન કાપડિયા, સાહેબ નંબર 5, છે સાહેબ. જે હોસ્ટાઇલ થયેલા છે, પણ હોસ્ટાઇલ થયા બાદ જે હોસ્ટાઇલ થયેલા છે મહત્વની બાબત, હોસ્ટાઇલ થયા બાદ તેઓએ સમર્થન આપતી જુબાની આપી. શેમાં? 5માં? જી સર. ટીપમાં પણ જણાવેલ છે હકીકત, પણ મહત્વની બાબતમાં પછી એ વાત ખરી છે કે આજથી 100% સાહેબ સમર્થન આપેલ છે. આ કામે સાહેબ નંબર 6 કે જે જામનગરના ડોક્ટર છે સાહેબ, તેઓએ આ કેસને સમર્થન આપતી જુબાની આપેલ છે અને અભિપ્રાય આપેલ છે કે જે પેરા 7માં છે, લાશ ઉપરથી ઈજાઓ જોતા તેના ઉપર સામેથી કેરોસીન નાખીને દીવાસળી ચાપવામાં આવે તો આવી દાઝવાની ઈજાઓ થઈ શકે, ને આ દાઝવાની ઈજાઓ માણસનું મૃત્યુ થવા માટે પૂરતી હતી છે. આપની ઉલટ તપાસ વિગતવાર કરવામાં આવેલી છે, પરંતુ બચાવ પક્ષને મદદરૂપ થાય તેવી હકીકત આવેલ નથી. એમાં અમુક શક્યતાઓ લાવવાનો પ્રયત્ન થયો છે, બચાવ પક્ષ સફળ રહેલ નથી. સાહેબ, જે જુનાગઢ મામલતદાર કે જે ડીડી લીધેલું છે એને સાહેબ નંબર 9 તરીકે તપાસવામાં આવેલા છે. જે ફરિયાદમાં ફરિયાદી જણાવેલી છે તે બાબત જ આવે છે કે તેઓ રસોઈ કરતી હતી ત્યારે દાઝી જતા દાખલ કરેલ છે, પણ એનું કારણ પણ જણાવેલું છે. પછી બીજા ડીડીમાં કઈ રીતે જુદું આવે છે. આમાં જે પેજ નંબર 2 ઉપર 5મો જે પ્રશ્ન છે, તમને શા કારણે દવાખાને દાખલ કરેલા છે, એમાં એમનો આ જવાબ આવે છે. એમને દુઃખ ત્રાસ નથી એવું પણ આવે છે.
પરંતુ આ પ્રથમ ડીડી જે પાછળથી મરણ જનારે જુદી હકીકત જણાવેલ છે, કારણ પણ જણાવેલું છે. તે આમની ઉલટ જે છે એ મહત્વની છે. એ વાત કરી છે કે દર્દી સંપૂર્ણ ભાન અવસ્થામાં હતા, ડીડી આપી શકે તેવી સ્થિતિમાં હતા. છે પ્રથમ ડીડી લેવાનું ત્યારે એ ભાનમાં હતા, સંપૂર્ણ ભાનમાં હતા, એવો શેરો છે. એટલા માટે કે અહીંથી જામનગર લઈ ગયા હતા, ત્યાં પણ એનું ડીડી લેવાનું છે. હમ સાહેબ નંબર 10 કે જે જામનગરના ડોક્ટર છે જેને બર્ન્સવોર્ડમાં દાખલ કરેલા, મિસ્ટર વસાવડા, તેઓની જુબાની લેવામાં આવેલી છે. તેઓએ જે કામગીરી કરેલ છે તે બાબતે તેમને તે મુજબની જુબાની આપેલ છે. અને તેઓ એવું પણ જણાવેલ છે કે હિસ્ટ્રીમાં જણાવ્યા પ્રમાણે 6:30 કલાકે પોતે ઘરમાં કિશોરવાળા જુનાગઢ રસોડામાં ખાવાનું બનાવતા હોય ત્યારે પ્રાઇમરીમાં ઝાડ લાગતા શરીર દાજી ગયેલું, એવું ડોક્ટર એમ કે છે કે અમારી હિસ્ટ્રીમાં લખાવેલું છે. એવી હકીકત આવે છે. પછી જે મામલતદાર છે તે 11 નંબર છે. મિસ્ટર વસાવડા દ્વારા જે જુબાની છે એ બચાવ પક્ષને મદદરૂપ થાય તેવી છે. ને તે હકીકત આવેલી છે જે ખરેખર તેઓ બચાવ પક્ષ કહે છે એ મુજબ. સાહેબ સાહેબ નંબર 11 તે નાયબ મામલતદાર કે જે સેકન્ડ ડીડી લેવામાં આવેલું છે. ને આ ડીડીમાં છે તેઓએ છેલ્લેથી 5મી લાઈન, મારા લગ્નને 1.5 થી 2 વર્ષ થયેલ, મારું સાસરું જુનાગઢ છે, 2 વર્ષથી મારો ઘરવાળો સાજિદ મને તકલીફ આપતો હતો. મારા સસરામાં મારા ઘરવાળાએ મને મળીને મને બાળી છે, ઘાસલેટ છાટીને મને સળગાવેલ છે, મને મારેલો હતો. આજે બનાવ બન્યાનો 3યો દિવસ છે. જુનાગઢ સિવિલમાં સારવાર લીધેલ હતી, ત્યાં મારું નિવેદન લેવામાં આવેલું છે. અને મેં એમ લખાવેલ કે પ્રાઇમસથી ઝાડ લાગતા દાજી ગયેલ તેમ લખાવેલ હતું છે. અને એમને ચારિત્રિક શંકા કરીને મારો ધણી હેરાન પરેશાન કરતો, એવી બધી હકીકતો સાહેબ આવેલ છે. તેઓએ તેમના નિવેદનમાં ફરિયાદ હકીકતને સમર્થન આપતી જુબાની આપેલ છે. આ કામે છે વડોદરા ના જે ટૂંકમાં જુનાગઢમાં ફરજ બજાવતા હતા તે ડોક્ટર ની જુબાની છે સાહેબ નંબર 14 તરીકે લેવામાં આવેલી છે. એનો પ્રથમ પેરેગ્રાફ, સાહેબ નંબર 14, હું તારીખ 11 ના રોજ સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે ફરજ બજાવતો હતો. તે સમયે એક દર્દી જેનું નામ અસ્મા સાજિદભાઈ ઠેબા હતા, તેમને સારવાર અર્થે લાવેલા છે. પ્રથમવાર જેના પાસે લાવવામાં આવેલા એ વ્યક્તિ ડોક્ટર, તેમને ઇતિહાસમાં પૂછતા
હું રોટલી બનાવતા દાઝી ગયેલ. ફેક્ટ એમને આવી છે સાહેબ. તેમને તપાસતા પેશન્ટ સભાન અવસ્થામાં હતા. તેમના શરીર અને કપડા ઉપર કેરોસીનની વાસ આવતી હતી. સાહેબ, આના ઉપર મેં ભાર એટલા માટે મૂક્યો છે સાહેબ, નો ડાઉટ દર્દીએ કીધું કે હું રોટલી બનાવતી દાઝી ગઈ. એની પાછું બીજી ડીડી ફેરવી નાખ્યું છે. એમ કે છે કે મને ત્રાસ આપતા મને કેરોસીન છાંટીને મારી ગયો. હવે આ ડોક્ટર પાસે એ રોટલી દાઝી ગયેલી બતાવે છે બનાવતી હતી, પણ સાથે સાથે એના કપડા ઉપર કેરોસીનની વાસ આવતી હતી. સાહેબ, જ્યાં સુધી મારું માનવું છે સાહેબ, કોઈ પણ કાપડ કે કોઈ વસ્તુ પ્રાઇમસની ઝાડ લાગે, સળગે, તો સાહેબ કોઈ સામાન્ય વ્યક્તિને વાસ આવે એટલી દુર્ગંધ કેરોસીનની એમાં આવતી ન હોય, બળી જાય, વેસ્ટ થઈ જાય, વાષ્પીભવન થઈ જાય છે. આમના કપડા ઉપર, એના શરીર ઉપર વાસ આવતી હતી સાહેબ. એ તો ક્યારે શક્ય? ઝાડ લાગી હોય તો ઝાડ બળી ગઈ, વાત પૂરી થઈ ગઈ. એમાં કેરોસીનની વાસ ની શક્યતાઓ નહીવત હોય છે સાહેબ. આમના કપડા ઉપર વાસ આવતી હતી, શરીર ઉપર વાસ આવતી હતી. છાંટવામાં આવેલું હોય તો જ આ શક્ય બને છે. ઝાડથી કઈ વાસ ન આવે છે, નહીવત હોઈ શકે છે. પણ આ તો ડોક્ટર નું કેવું એમ છે કે સભાન અવસ્થામાં તેના શરીર અને કપડા ઉપર કેરોસીનની વાસ આવતી હતી. તેમના શરીરમાં ચહેરા ઉપર બંને હાથ, છાતી, ગરદન, શરીરનો ભાગ અને નીચેના બંને પગ દાઝેલા હતા. તેમનું શરીર આશરે 70 થી 75% શરીર દાઝેલું હતું. તેને બર્ન્સ વોર્ડમાં દાખલ કરેલ હતા. વધારે સારવાર અર્થે રોજ હાયર સેન્ટર મોકલેલા છે. તો સાહેબ, આ જે ડોક્ટરની જે જુબાની છે સાહેબ, એ મુજબ પણ સાહેબ ફરિયાદીની ફરિયાદ હકીકતને સમર્થન મળે છે. કેમ કે જે મરણ જનારી રોટલી બનાવવાની વાત કરી છે એનો તો ખુલાસો કરેલો છે કે શા માટે એવું બોલ્યા હતા. પણ આ એક જે વાત છે કે શરીર ઉપર કેરોસીનની વાસ આવતી હતી, કપડા ઉપર વાસ આવતી હતી. ત્યારબાદ એમને આરોપીની પણ તપાસ કરેલી છે. એ પછી 20 તારીખે જયારે ફરિયાદ આપવામાં આવેલી એના બીજા દિવસે એની તપાસ કરવામાં આવેલી છે. અને એ મુજબ જે કાર્યવાહી કરી છે એને સમર્થન આપતી જુબાની ડોક્ટરે આપેલી છે. અને જે મહત્વ અમુક ડોક્યુમેન્ટ સાહેબ રજૂ થયા છે પેરા 2 માં આમાંમાં, જેમાં બચાવ પક્ષે વાંધો છે અને તેઓને વાંધા સહિત આંખ આપવા રજૂઆત કરેલી છે. તે મુજબ તે આંખ 10 આંખ આપવામાં આવે છે. તો વસ્તુનો નિર્ણય પણ સાહેબ અત્યારે કરવાનો રહે. તો સાહેબ જે ડોક્યુમેન્ટ છે સાહેબ, એમાં એવું કે આજ રોજ હું મારી સાથે ટ્રાન્સફર મેમો, ઓપીડી કેસ પેપર અને ઇન્ડોર કેસ પેપર લાવેલ છું. જેમાં ઓપીડી કેસ પેપર મારી સહી છે સાહેબ, અને ટ્રાન્સફર મેમો, ઇન્ડોર મેમો, કેસ પેપરમાં બર્ન્સ વોર્ડના મેડિકલ ઓફિસરની સહી છે. સહીઓ તો ઓળખાવી દીધી છે. જે દસ્તાવેજ અનુક્રમે દાખલ આંખથી દાખલ તબક્કે ઇન્ડોર કેસ પેપરને આંખ આપવા સામે બચાવ પક્ષે વાંધો અને વાંધા સહિત આંખ આપવામાં આવે છે. જે ડોક્યુમેન્ટમાં સહીઓ છે ઓળખાવી દીધી. વિનમ્રપણે સાહેબ મારું માનવું એવું છે કે ઇન્ડિયન એવિડન્સ એક્ટ મુજબ જયારે સહીઓ ઓળખાવી દે, હસ્તાક્ષર ઓળખાવી દે, તો એ આંખે સાહેબ પડે દસ્તાવેજ. આ જે ડોક્ટર છે એમાં સાહેબ ઉલટ કરવામાં આવેલી એ વાત કરી છે કે દર્દી મને જે હિસ્ટ્રી લખાવી મેં મેં તેની ભાષામાં લખેલી અને જે તે બોલેલા તે મુજબ લખેલી. એ વાત ખરી નથી કે મેં તપાસેલ દર્દીના બંને હાથની હથેળીઓ દાઝી જવાની કોઈ ઈજા હતી નહીં. એ વાત ખરી છે કે મેં તપાસેલ દર્દીના પગના તળિયામાં દાઝી જવાની ઈજાઓ હતી નહીં. હું એ ના કહી શકું કે જાતે દાઝી જવાના કિસ્સામાં કે અકસ્માતે દાઝી જવાના કિસ્સામાં પગના તળિયા ઉપર દાઝવાની ઈજા જોવા મળતી હોતી નથી. સાહેબ, આ
ઉલટ તપાસ જે થઈ છે સાહેબ એમાં પણ બચાવ પક્ષે મદદરૂપ થાય તેવી હકીકત આવેલ નથી સાહેબ. આ પછી સાહેબ સાહેબ નંબર 15, 16, 17, 18, 19, 20, અને 21 છે. આ એમના ભાઈઓ અને એમના જે સંતાનો આગલા ઘરના હતા એ બધાએ ફરિયાદ હકીકતને સમર્થન આપતી હકીકતો આપેલ છે, જે એમને પોલીસ રૂબરૂ નિવેદન લખાવેલું છે. એ મુજબ નાના મોટા વિરોધાભાસ જે સામાન્ય બુદ્ધિજીવી વ્યક્તિથી આવી શકે એ બાદ કરતા ફરિયાદ હકીકતને સમર્થન આપતી હકીકત જણાવેલી છે. એમાં 15 જે છે સાહેબ નંબર તેઓની ઉલટ તપાસ પણ થયેલી છે સાહેબ, જેમાં એવી હકીકત પૂછવામાં આવેલી છે કે ભાઈ તમને મામલતદારે જુનાગઢ એની પૂછપરછ કરેલી, તમને ખબર પડેલી. એ છે પેરા 9 છે સાહેબ. અને એમને ડિનાઇલ પણ લેવામાં આવેલી છે અને ઉલટ તપાસમાં જે છે ફરિયાદ બચાવ પક્ષને મદદરૂપ થાય તેવી હકીકત આવેલ નથી સાહેબ. જે મેં સાહેદો કીધા સાહેબ એના સગા સાહેદો છે જે ન માનવાને કોઈ કારણ નથી સાહેબ. જ્યારે ફરિયાદ હકીકત અને ડોક્ટર ની જુબાનીથી પણ જ્યારે સમર્થન મળતું હોય ત્યારે એ માનવા જોઈએ છે. એક વિટનેસ છે 22, સાહેબ નંબર 22, પ્રોસિક્યુશન 22, અબ્દુલ રજાક અલ્લાહ રખાભાઈ શમા. હું ઉપરોક્ત સરનામે મારા પરિવાર સાથે રહું છું અને વેપાર કરી મારા પરિવારનું ગુજરાન ચલાવું છું. બનાવ વખતે હું ઉપરોક્ત સરનામે રહેતો હતો. હું ઇકબાલ કાપડિયાને ઓળખું છું, તે મારી બાજુમાં રહે છે. આ એના રિલેટિવ નથી છે, આ રિલેટિવ નથી. બીજા જે મેં કીધા એ તમામ એના દીકરા છે, મરણ જનારના બાળકો છે, એ સમર્થન આપતી જુબાની આપે, પણ આ જે બાજુમાં રહે છે તે વ્યક્તિએ જુબાની આપી છે સાહેબ. ઇકબાલભાઈના પરિવારના 3 દીકરા, જેમાં સાજિદ, જાહિદભાઈ, અશરફભાઈ છે, તેમની એક દીકરી હતી, તેનું નામ અસ્મા છે, અને તેની એક દીકરી અને એક દીકરો છે. અસ્માના પ્રથમ પતિનું અવસાન થતા તેણે જુનાગઢ ખાતે બીજા લગ્ન સાજિદ સાથે કરેલા. લગ્ન બાદ અસ્માબેન જામનગર મકાન ભાડે રાખી રહેતા હતા અને જુનાગઢ પણ રહેતા હતા. અસ્માબેનના બાળકો ઇકબાલભાઈની સાથે રહેતા હતા. એટલે કે ફરિયાદી પાસે બાળકો ફરિયાદી પાસે હતા. અસ્માબેનના બીજા લગ્ન થયેલ તે ઝઘડાલુ સ્વભાવનો હતો. બીજા લગ્ન થયા એ ઝઘડાલુ સ્વભાવનો હતો, તેથી તે ક્યારેક ઝઘડો કરવા આવતો હતો, જેથી અસ્માબેને તેની સામે ફરિયાદ કરેલી હતી. આમાં સાહેબ જ્યારે એ જામનગર હતા ફરિયાદ હકીકત મુજબ, ત્યારે એકવાર પૈસા બાબતે ત્યાં ઝઘડો કરવા આવેલા છે અને તેમની ફરિયાદ જે છે મરણ જનારે કરેલી છે. અને તે બાબતે એના સુલે જે છે CRPC સેક્શન 107(8)9 મુજબ સાહેબ 7-8 મુજબ સાહેબ એના જામીન પણ મામલતદાર કચેરીમાં લેવાયેલા, તે અંગેના ડોક્યુમેન્ટ આ કામે રજૂ થયા છે. અસ્માબેને ફરિયાદ કરેલી હતી. ફરિયાદ થતા અમે પાડોશી નાતે પૂછવા ગયેલા તો અમને એવું જણાવેલ કે સાજિદ ઝઘડો કરેલ છે, જેથી ફરિયાદ કરેલ છે. સાજિદ ભાગી ગયેલા હતા ને આ વાત મને અસ્માબેને જણાવેલી હતી. મરણ જનારે એમના સાથે વાત કરી કે આ રીતે બનાવ બન્યો તો મેં ફરિયાદ કરેલી, એ ભાગી ગયા. અસ્માબેને મને એવું પણ જણાવ્યું મારા પતિ અવારનવાર ઝઘડો કરે છે. આ બનાવ બન્યા
બાદ સને 2016 એટલે કે અંદાજે 5 વર્ષ પહેલા ઇકબાલભાઈના ઘર પાસે ઘણા માણસો ભેગા થયેલા, જેથી મેં પાડોશી નાતે જઈ પૂછેલું તો તેના પપ્પાએ જણાવેલું કે અસ્માબેન જુનાગઢ ખાતે દાઝી ગયેલ છે ને હોસ્પિટલમાં છે, જેથી અમે બધા જુનાગઢ જઈએ છીએ. સર આજે ફોન આવ્યો ત્યારની વાત જણાવે છે. ઇકબાલભાઈ અને તેના સગાઓ જુનાગઢ ગયેલા અને સરકારી હોસ્પિટલથી જામનગર સિવિલ હોસ્પિટલ ખાતે આવેલા. હું પાડોશીને બેન ની ખબર કાઢવા ગયેલો હતો. બેન ગોઠણથી લઈ આખા શરીરે દાઝેલા હતા. તેમના આખા શરીરે પાટા વીટેલા હતા. બનાવ બાબતે કેવી રીતે બનેલ તેવું પૂછતા અસ્માબેનના પપ્પા ઇકબાલભાઈએ જણાવેલું હતું કે તેના ઘરવાળાએ તેને સળગાવી દીધેલ છે. હું અંતર પૂછી પરત આવી ગયેલો. અસ્મા બેને બનાવ અગાઉ મને એવું જણાવેલ હતું કે મામા મારો પતિ સાહેબ એને મામા કહેતા એવું આમાં આવે છે. બાજુમાં રહેતા હોય ઓળખતા હોય મામા મારો પતિ મારી ઉપર શંકા કરતો હતો. ઇકબાલભાઈ જુનાગઢ આવેલા ત્યારે તેની દીકરીએ તેમને એવું કહેલું કે મને ગમે તેમ કરીને જુનાગઢ લઈ જાઓ. આજે જયારે જુનાગઢ દવાખાને આવેલા તે હકીકત જણાવે છે. પોલીસ અને મામલતદાર શ્રી જુનાગઢ પણ આવેલા હતા અને જામનગર પણ આવેલા હતા. 2 જગ્યાએ આવેલા હતા. ઇકબાલભાઈએ મને એવું જણાવેલું હતું કે જુનાગઢના અસવાયના ડરના કારણે ચા બનાવતા દાઝી ગયેલ તેવું લખાવેલું હતું. જામનગરમાં આવી મારા પતિએ મને દજાડી દીધેલ છે તેવું લખાવેલ. આ વાત દીકરીએ તેના પપ્પાને કરતા તેના પપ્પાએ મને કહેલ હતી. અસ્માબેને જામનગર લઈ આવ્યા બાદ 8-10 દિવસ બાદ મરણ ગયેલા. અસ્માબેનની અંતિમ વિધિ તેના પિતાશ્રી ના ઘરે જામનગર મુકામે કરેલ હતી. આ બનાવ બનવાનું કારણ મેં ઉપર જણાવેલ તે જ છે. પોલીસે મારી પૂછપરછ કરી મારું નિવેદન આરોપીને જોઈ ઓળખું છું. આજરોજ કોર્ટમાં હાજર છે. ઓળખી બતાવું છું. આમની ઉલટ તપાસ થઈ છે. બચાવ પક્ષને સમર્થન મળે એવી લાભ થાય એવી હકીકત રેકોર્ડ ઉપર આવેલ નથી. આ કામે જે પંચો તપાસવામાં આવેલ છે, પંચનામા છે, આ કામે રજૂ થયા છે. સહીઓ અને કાપલીઓ ઓળખી બતાવેલ છે, પરંતુ હોસ્ટાઇલ થયા છે. જે પંચનામાઓ અમે પોલીસ અધિકારીની જુબાનીથી સાબિત કરેલા છે. સર 2 ડીડી પ્રથમમાં બચાવ પક્ષને મદદરૂપ થાય તેવી હકીકત, બીજામાં તેના વિરુદ્ધની જેના કારણે આ કેસ થયો છે. પણ સાહેબ અમારું વિનમ્રપણે માનવું એવું છે કે બીજું ડીડી એટલા માટે માનવું જોઈએ છે કે એ કયા સંજોગોમાં પેલું ડીડી દેવાનું હતું એની જે હકીકત છે એ પુરાવામાં આવે છે. કયા કારણે એ સંજોગો છે એ પણ માનવા લાયક છે. જે વ્યક્તિ ઉપર એલિગેશન છે એ જ વ્યક્તિ ત્યાં હાજર છે. એના સગા કોઈ છે નહીં સાહેબ. સ્વાભાવિક છે એના અસરમાં હોય ને એના કારણે તેઓએ લખાવેલું. પછી પાછળથી જે લખાવે છે એમાં ખુલાસો આવે છે, જેથી એ ડીડી માનવા લાયક છે. સાહેબ આ કામે સાહેબ પોલીસ સાહેદોના જે પોલીસ સાહેદોએ પોતે જે કામગીરી કરેલ છે તે હકીકતને સમર્થન આપતી જુબાની આપેલ છે. સાહેબ પ્રોસિક્યુશન ફરિયાદ હકીકતને સાબિત કરવામાં સફળ રહેલ હોય એવું અમારું માનવું છે, જેથી ફરિયાદ આરોપીને સજા થવા હુકમ કરવામાં આવે છે. જી સર.
Please, Your Honor. The charge against the accused is under section 302. Framed and exhibit 21. Wherein it is mentioned કે આ કામના મનોરંજનના રશ્મિબેન ઉપર આરોપીએ કેરોસીન છાંટી મારી નાખવાના ઈરાદે ગંભીર ઈજા કરી પ્રથમ 7/11/16 ના રોજ જુનાગઢ સરકારી હોસ્પિટલમાં સારવારમાં દાખલ થયેલ અને વધુ સારવાર માટે જામનગર રેફર કરેલ, જ્યાં તારીખ 16/11/16 ના રોજ કલાક 16:30 વાગે મોત નિપજાવી ગુનો કરેલ છે. ગુનો કરી so and so. As such, Your Honor, there are two parts of the evidence of the prosecution itself. And in case of this nature, where the dying declarations, which is in number, rather more than one, having two versions of the incident. If we keep ourselves limited to reading dying declaration itself, 7/11 was never a date on which the attempt was ever committed by accused by way of, Your Honor, ignite or to flame the lady. As per the lady herself, 7th is never a date on which such incident was ever happened. It is now case is being, Your Honor, rather leveled against the accused by the prosecution in this way. કે 7મીએ તમે મારી નાખવાના ઈરાદે એમને દાજવાની ઈજા કરી. ખરેખર ગુજરનારનો પોતાનો એવો કેસ નથી કે 7મી તારીખે ક્યારેય પણ એમના હસબન્ડે કે કોઈ એને હોમિસિડલ ઇન્જરી કરવાનો પ્રયત્ન કર્યો હોય. એટલા માટે જ્યારે પ્રોસિક્યુશન, આઈ હેવ હર્ડ મિસ્ટર માર્ડર સાહેબ, એક ડાયંગ ડિક્લેરેશન છે એ આવું છે અને બીજું ડાયંગ ડિક્લેરેશન 7 તારીખે નથી બેનને ઈજા થઈ. 7મી તારીખે ઈજા થઈ, but that was not in homicidal way. That is not the case of the deceased herself. It is not her case. Subsequent stage, Your Honor, where the another dying declaration was given, where she given a declaration before the competent authority, that as such this has happened on 7th. That is what they want to convey. My submission is that in multiple dying declaration, in the case where the one declaration is given, then the another dying declaration is given, the principle suggests, Your Honor, that first in point of time, when the declaration is given and subsequent any dying declaration given have got some conflicting between, then the case rests on the dying declaration becomes doubtful, because scrutiny of the dying declaration, one declaration cannot be avoided that it is not true, or it is not recorded, or it may not be a statement of the victim. That cannot be, Your Honor, done where prosecution wants to rely on both the document. They want to say that here is a dying declaration. Fair trial. Your Honor, that is why even in case of this much, rather the example that it is a part of fair trial, the scrutinization and the appreciation of the dying declaration equally require that this must be the rule way in which the dying declaration should be appreciated. If somebody has taken the injured herself to the hospital, nearest hospital at Junagadh, she was admitted by the competent doctor, necessary papers were prepared, the executive magistrate have come, and the first ever
document, Your Honor, is Exhibit 114, the DO which was sent by ASI Dawakhana Police Choki to PSO Junagadh. 114 is this. જમાલવાડીમાં રહીશ અસ્માબેન સાજીદભાઈ ઠેબા વાળી દાજી જતા ઈજા થતા કેકમાં આવતા ડોક્ટર મહેશ્વરીએ સારવાર આપી ફલાણા વોર્ડમાં દાખલ કરી ડીડી લેવાનું છે. આ બનાવનું ડીડી લેવા માટે તજવીજ કરેલ છે. That is the first document came into existence. And then, Your Honor, Who brought to the deceased to the Your Honor, Junagadh? that will be there in the dying declaration itself. When dying declaration was recorded, that is produced at exhibit 42, if I am right. 42. One Dr. Asodaria, who has attended the patient while recording the dying declaration. That is what the prosecution case is. Exhibit 42. I want to know who brought. the Your Honor, deceased to that is there. the Exhibit. Your Honor, I'll show to Your Honor. Exhibit Exhibit પ્રમાણે બોલતો નથી. માર્ક બોલો. Your Honor, exhibit છે 70. માર્ક એટલે મારે ગોતવા આમ- નથી થતા. આમાં જુબાનીમાં સીધા આંક આપ્યો છે એટલે માર્ક. આંક કયો તમારા હિસાબે? Your Honor, exhibit 72 is an indoor case paper. You want to refer indoor case paper? Your Honor, as in connection of the query put by the Honorable Court that who brought her. ના દ્વારા મોકલાયામાં શું લખેલું છે? ડોક્ટર સાહેબ એવું કઈક લખેલું છે. એવું છે એમાં. અને બીજું સાહેબ, હું આ કામદાર કોર્ટમાં એ આંક 42 નો જે ડાઇંગ ડિક્લેરેશન છે ને, that will clarify the query put by the Honorable Court. If Your Honor got it, આંક 42.
That is, So, hmm, yeah. Hmm. Yes. is a dying declaration wherein the question was put to her on back page, Your Honor, after માત્ર આપના ક્વેરીના રિલેવન્સ છે એટલા માટે એ પ્રશ્ન વાંચું સાહેબ. બનાવ બન્યા બાદ શું થયું એવો એક સવાલ છે સાહેબ. હું સંપૂર્ણ હું રસોઈ બનાવતા શરીરે બનાવતી હતી. શરીરે પ્રાઇમસમાં મારી ઓઢણી અડી જતા શરીરે દાજી ગયેલ છું. દવાખાને કોણ લઈ આવ્યું? મને મારા પતિ અને મારા સાસુ લઈ આવ્યા હતા. That is what he says. She says. And then just the upper question of the relevant what I have read. બનાવ બાદ શું થયું? હું દાજી જતા પતિ રૂમમાંથી આવી, દાજી જતા રાડો નાખતા મારા પતિ બીજા રૂમમાંથી આવી મને પાણીથી ઠારેલ છે, ઠારેલ હતી. Your Honor, this is what has happened on 7th as per the dying declaration given. On 7th itself, 7/11 ખરેખર બનાવ બનેલો છે સાહેબ. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે આપેલા ડાઇંગ ડિક્લેરેશનમાં ડીસીસે આપેલા. Then further, as I am reading, Your Honor, the fact relevant in connection of the charge, તમને કોઈ તરફથી દુઃખ ત્રાસ છે? ના, કોઈ તરફથી ત્રાસ નથી. When again opportunity was given, વિશેષ કાંઈ લખાવું છે? ના. Yes. Your Honor, it seems that it is a complete declaration recorded by the competent authority like executive magistrate in presence of the doctor who was attending a patient, who is also, Your Honor, as per the prosecution, doctor was also present. The executive magistrate have recorded the statement, and accordingly the thumb impression is also
obtained by the executive magistrate on very document that is on 7/11/16 at about 9:10 રાતના 21:10 વાગે. Your Honor, if this be so, it is never a case put by the prosecution or whatever the fact put before the honorable court suggestive of that this mode of receiving injury was ever homicidal in nature at first instant of the time. ગાજવાના કેસમાં આ પ્રકારના ડાઇંગ ડિક્લેરેશન એટલા માટે સાહેબ સંપૂર્ણ રીતે શંકાથી પર સાબિત થવા જરૂરી છે કે mode of receiving injury in case of burns may happen in case of accidental burns or in case of suicidal burns or in case of homicidal burns. So the fundamental point that whether prosecution has proved its case beyond reasonable doubt so far as causing injury to the deceased or not. How now prosecution can say that now we want to say that it was a homicidal nature of burns which was caused on 7/11 and subsequently, Your Honor, declared at Jamnagar in presence of their family members. That is fact, admitted. So, according to my submission, in case of burns injury, what prosecution will have to prove beyond reasonable doubt that the injury caused by the accused was homicidal in nature. These document, and that is why the Honorable Gujarat High Court have appreciated the evidence of this nature, Your Honor. And what I have submitted to the Honorable Court, why the case of burns injury are required to be scrutinized with the relevant fact put by the prosecution. કોઈ ફિઝિકલ બાકીના હથિયારથી ઈજા કરવામાં આવી હોય અને એક્સિડન્ટથી પડી ગયા છે અને વાગ્યું છે અને then subsequently it emerges out that this is actually the injury caused was homicidal in nature, then there are points which can be advanced and proved otherwise. And look at the weapon or nature of weapon which may cause this injury, this. But the case which has come out on record in connection of the incident happened on 7/11 was registered on 19/11 as per the prosecution. 19 તારીખે જે મારા વિદ્વાન મિત્રે ફરિયાદીની જુબાની વાંચી એમાં એવું છે કે એમણે 19/11/16 ના રોજ આ બનાવની ફરિયાદ આપેલી છે. What I understand is that there may be a delay of disclosure of the cognizable offense by any circumstance which is genuinely acceptable. But if prosecution witnesses are come with the explanation which is almost unbelievable, unacceptable in eye of law, 7મી તારીખનો બનાવ, 8મી તારીખે એમના ફરિયાદીનું ખુદનું કહેવાનું એવું છે કે 8મી તારીખે they were here in Junagadh and the injured was transferred to Jamnagar on very day, if I am right. What must have happened, Your Honor, at Junagadh first, when their parents or relatives comes? Nothing stated. Suppose we forget about, Your Honor, that something may have happened in connection of the incident happened
police were informed in Junagadh itself. આ બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવેલી. મેં નામદાર કોર્ટમાં એટલા માટે આ યાદી વાંચી કે ડેંગ ડિક્લેરેશન લેવાની કાર્યવાહી શરૂ થઈ ગઈ. 7મી તારીખે રાત્રે તો ડેંગ ડિક્લેરેશન લેવાઈ ગઈ. ત્યારે nobody were aware that disease will survive for how much time. Important is this. ડેંગ ડિક્લેરેશનમાં first in point of time ડેંગ ડિક્લેરેશનનું ઇમ્પોર્ટન્સ એ છે કે it must have been recorded without being allowed to having tutoring, having a company of favorable people, or those who are, Your Honor, have got some enmity against the other person by way of their thought and thinking or by the behavior. એટલા માટે first in point of time, a declaration made being recorded on very night of the incident have got more, Your Honor, reliability than all other statements which were recorded or stated subsequent to the incident, and that is the FIR recorded on 19th of November. Then, Your Honor, on 8th, after she was transferred, મારા વિદ્વાન મિત્રે જ્યારે પુરાવો વાંચતા હતા રિલેવન્ટ કે ભાઈ એ તો અહીંથી જુનાગઢ લઈ જતા રસ્તામાં એમને વાત કરી કે હું જુનાગઢમાં હતી પણ મેં out of certain circumstances I did not stated a true story. પણ ખરેખર આવું બન્યું છે. 8મી સાહેબ એને લઈ જતા ત્યારે જો રસ્તામાં એને વાત કરી હોય. Then what happened on 9th or 8th itself? 8મી તારીખે એ લોકો જામનગર પહોંચી ગયા છે અને એના માટે ડોક્ટર ધર્મેશ વસાવડાનું જુબાની લીધી નામદાર પ્રોસિક્યુશન. અને he in chief examination, Your Honor, may kindly see હિસ્ટ્રી પ્રમાણે 7/11/16 રોજ 6:30 કલાકે પોતાના ઘરમાં કિશોરીવાડા જુનાગઢમાં રસોડો ખાવાનું બનાવતા ત્યારે પ્રાઇમસમાં ઝાડ લાગતા શરીર દાઝી ગયેલ હતું અને તેના પતિ અને સાસુ દ્વારા પ્રાથમિક સારવાર માટે જુનાગઢ લઈ જવામાં આવેલા અને ત્યાંથી વધુ સારવાર માટે મોકલવામાં આવેલા. This was recorded by way of history as a doctor, and that is also at Jamnagar. Then question of having any fear or any circumstance was in existence at Junagadh was never in existence at Jamnagar, because it was they have preferred to brought the victim to Jamnagar hospital. And Jamnagar hospital પાસે 8મી તારીખે victim નું નિવેદન ડોક્ટર સાહેબે in writing લખ્યું. How we can doubt it? Neither me was at Jamnagar. It is not known place, or a place can be easily visited by the accused side. It was independent, rather the medical hospital where the doctor was on duty said કે ખરેખર આવું છે જ નહીં. આમાં મને મારી પાસે આ હિસ્ટ્રી જણાવેલી છે. Anything happened after that. 8મી તારીખે જામનગરમાં જે હિસ્ટ્રી આપી, it confirms the previous history or recording or the Dang declaration given by the victim. You see, it is confirmation. Even if we read together, it was the father who has taken her to Jamnagar. અને બાપ એમ આવીને કહે સાહેબ કે રસ્તામાં મને આવી વાત કરી હતી. Is it that two evidence can go together? Because એક previous incident છે કે જેમાં એને જામનગર લઈ જતા હતા અને જામનગર ડોક્ટર પાસે દાખલ કર્યા એના પછીનો બનાવ, અને यहाँ ડીસીસે એમ કીધું કે આવું બન્યું. That shows the interestedness of the family members, those who are here to say something which is convenient and favorable to them.
which in totally in contradiction with the report of the doctor and the deposition of the doctor himself. This cannot be happened. And suppose, for the sake of argument, કે 8મી તારીખે અહીંથી લઈ જતા હતા ત્યારે જ આવો બનાવ બન્યો અને છોકરી એમ કીધું કે મને મારા પતિએ મારી છે અને મને સળગાવી દીધી છે. 8મી તારીખે જામનગર પહોંચી ગયા, ભલે ડોક્ટર સાહેબને એણે આ લખાવી. એમના પિતાશ્રીએ જામનગરમાં કોઈ જગ્યાએ ફરિયાદ લખાવી? 8મી? No. Then count all days of your honor till 19th. Yes, she expired. She expired on 16th. દર્દીનું આ ધર્મેશ આ જે ડોક્ટર સાહેબ છે ને એની જુબાનીમાં પેરેગ્રાફ 3માં ચીફમાં લખેલું છે કે દર્દીનું સારવાર દરમિયાન 16/11/16 ના રોજ 4:30 વાગે મૃત્યુ નિપજેલું. ઇવન આફ્ટર ધેટ 16મી તારીખે એમનું અવસાન થઈ ગયા પછી એમના પિતાશ્રીએ કે એના ઘરના કોઈ પણ ફેમિલી મેમ્બરે જામનગરમાં કોઈ ફરિયાદ લખાવેલી નથી. ફેક્ટ. એક સાક્ષી પોતાની જાતને એવું કહેવા માટે આવે કે these are the circumstances under which I have filed a FIR after this much of delay. Have got plausible. Is required to be plausibly explained. આ બંને કેરેક્ટર deceased and એના father, they were all surrounded by the independent agency like doctor and executive magistrates. All were available in both the center. આ કોઈ એવું rustic place નથી કે જેમાં કોઈ જગ્યાએથી સારવાર મળવા સિવાય વિક્ટિમને કે સાક્ષીને પૂછવું પડ્યું હોય કે એમાં જ વાર લાગી હોય, એવા પ્રકારનો આ કેસ નથી. Everybody were there. All were there. અને તેમ છતાં સાહેબ આ વિરોધાભાસ જે ફરિયાદીની જુબાનીનામાં પાયામાં જાય છે એ એવા પ્રકારનો છે કે પાછળથી આપવામાં આવેલી ફરિયાદનો આ કેસના ગુજરનારના પિતાશ્રીએ એટલા માટે ઉપયોગ કર્યો that how in what way. અને ફરીથી હું નામદાર કોર્ટમાં કહી દઉં કે દાજવાના કિસ્સામાં આ પ્રકારનો ઉમેરો કરવો, એક્ઝાર્વેશન કરવું, ઇમ્પ્રુવમેન્ટ કરવું સૌથી સહેલું છે. And that is why After death Your Honor, or after recording second line. Your Honor. Whether this hospital authority has given any intimation to the police at Jamnagar Your Honor, that after she deceased expired. expired, Your Honor, whether hospital authority at Jamnagar has given any intimation to the Jamnagar police Your Honor, they were already intimated prior to it. at Jamnagar? Your Honor. And that is why the executive magistrate of Absolutely. Jamnagar was called. એનો કેસ એવો છે કે 9મી તારીખે એને બોલાવ્યા અને 9મી તારીખે એ નિવેદન લેવામાં આવ્યું. એના માટે જામનગરના આઈ એમ ઓબ્લાઇઝ્ડ ટુ આઈ રિફર ટુ ઇટ. One one M.D. Jadeja, witness number 24, exhibit 116 is examined. In cross-examination, Your Honor, I think what the Honorable Court wants to know. આ 31 મને બતાવવામાં આવે છે એ વાત ખરી નથી કે તેમાં મારી સહી નથી. 8/11 ના રોજ ગુજરનારના પિતાનું નિવેદન લીધેલું, પરંતુ તેને ગુનો નોંધવા માટે મોકલેલ ન હતું. એ વાત ખરી છે કે કોઈ પણ ગુનામાં કોગ્નિઝેબલ ગુનો નોંધાય
તો તેની તજવીજ કરવાની અમારી ફરજ છે. If really it is his case, And what is exhibit 31? 31, Your Honor. એક minute, sir. Because you are denied his. Your Honor. I'll come to it, Your Honor. Thirty-one is a inquest Panchnama. Okay. Why you denied signature of this witness? Deny નહીં, it is an omission. એમાં ખરેખર સિગ્નેચર છે જ નહીં. Okay. બતાવી દો. કારણ કે એ દસ્તાવેજ સાહેબ 16/11 નું છે. Okay. એ પ્રશ્ન પૂછવાનો કારણ એવું છે કે the quality of the evidence is also required to be considered in this nature of trial. That he wants to justify that way. કે મેં આ જઈને આ કાર્યવાહી કરી 16મી તારીખ. એ પહેલા એના કેવા પ્રમાણે તારીખ 8/11/16 ના રોજ ગુજરનારના પિતાનું નિવેદન લીધેલું, પરંતુ તેનો ગુનો નોંધવા માટે મોકલેલ ન હતું. એ વાત ખરી છે કે કોઈ પણ ગુનામાં કોગ્નિઝેબલ ગુનો નોંધાય તો તેની તજવીજ કરવાની અમારી ફરજ છે. નાવ યોર ઓનર, ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ. 8/11/16 ના રોજ જ્યારે હું હોસ્પિટલ ગયો ત્યારે ગુજરનાર ભાનમાં ન હતા, તેથી એનું નિવેદન નોંધેલ નથી. તે દિવસે ગુજરનાર ભાનમાં ન હતા, તે બાબત ફરજ પરના મેડિકલ ઓફિસરનો અભિપ્રાય મેં લીધેલ નથી. Two things, Your Honor, that if at all some disclosure was made, what this witness claims, a police witness who was on duty to record this statement, like Your Honor complained rather, this is father. That could have been, Your Honor, the disclosure of the cognizable offence on very day of 8th of November. He did say કે આવું cognizable ગુનો નોંધાણો તો મારે એની તજવીજ હું કરી શકું. Even that statement have never allowed to see the light of the day, including in FIR. 8મી તારીખે સાહેબ આ પોલીસના માણસ એમ કહેતા હોય કે મેં ગુજરનારના પિતાશ્રીનું નિવેદન લીધેલું. Would it not reflect in FIR filed on 19th of November? No, whether copy has been given to you Yes, Your Honor. of the statement Your of, Honor. of 8. Your Honor. 8મી તારીખનું નિવેદન અંગે જ્યારે એમના પિતાશ્રીની જુબાની થઈ સાહેબ અને FIR રજૂ થઈ, that is exhibit 27 is an FIR as per prosecution. I would submit that this is not the FIR at all. Something which has happened already prior to it, either accidental death, even legally can be considered as a cognizable incident. It's not mean, Your Honor, that cognizable offense is bound to be there by way of, Your Honor, disclosing offense, simpliciter. Even accidental deaths can be, Your Honor, maybe having a fact કે એમાં cognizable ગુનો બને જ કે નહીં એની જાહેરાત થઈ જાય. કારણ કે આમાં હિસ્ટ્રી એવી છે કે એને પહેલા ત્રાસ હતો, પછી એને હેરાન કરતો, પછી એને મારી અને સળગાવી દીધી. આ હકીકત. પણ 8મી તારીખે ન બન્યું. આખી ફરિયાદની it starts from beginning to end, Your Honor. If we read it, the whole history is given. પછી 7મી તારીખનો પેરેગ્રાફ છે, 5 બેક ઓફ ગીત છે. ગઈ તારીખ 7/11 ના રોજ અમારી દીકરી આસમા અહીં જામનગરથી અમને કહીને જુનાગઢ on very day on which she came, the incident happened. નીકળેલા ને 100% મારા વિદ્વાન મિત્રી વાંચી એ પાર્ટ. 2 વાગે પહોંચેલા, વોર્ડમાં દાખલ હતી, ત્યાં તેની મળેલા, ઘૂંટણ ઉપરથી ભાગીને આખે 8/11. નાઉ ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ. 8/11 ના રોજ સવારના 11 વાગે નીકળી, બપોરના 3 વાગે આવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલ હતી. ત્યારે તેની અમને રસ્તામાં વાત કરેલી કે what I already argued, rather
સબમિટેડ ટુ ધી ઓનરેબલ કોર્ટ. ટીકાપાટોનો માર મારી ચારિત્ર્યની શંકા કરી સળગાવી દીધેલ છે અને મેં જુનાગઢ દવાખાનામાં મામલતદાર પાસે ચા બનાવતી ત્યાં હકીકત લખાવેલી છે. હી નેવર સ્ટેટેડ કે 8મી તારીખે મારું જામનગર પોલીસે નિવેદન લીધેલું અને એમાં મેં આ હકીકત જણાવી. He either conveniently skipped over, either by way of making your honor attempt to suppress certain fact about disclosure itself. Otherwise, સાહેબ 8મી તારીખનું નિવેદન લેવાનું અને જો એમાં કોગ્નિઝેબલ ગુનો ની જાહેરાત થઈ હોત તો મિસ્ટર જાડેજા, what I read, would have your honor recorded the FIR itself by way of registration of 0 નંબરથી રજીસ્ટર ગુના નહીં કર્યું. I want to know whether the statement of 8 discloses the offense, Your honor, because I cannot read it, but just I want to no, know. your honor, it stated something about the incident, definitely. Definitely. But the importance is that must be the statement either made, confirmed by the maker of it. પોલીસે ત્યાં કાર્યવાહી ન કરી હોય કોઈ પણ કારણ અને 19મી ફરિયાદ લીધી હોય and then they introduce a document of 811 for which witness does not support, did not say anything about it. Then your honor, what is the status of that paper? In spite of having opportunity to register in first disclosure, prosecution has never bothered about it, to either to get registered of the information given by any of the person in connection of the cognizable offense. No pain is being taken. Even complainant, who maker of the statement, does not say anything in his own FIR. એટલે 8મી તારીખે ખરેખર નિવેદન લેવાની વાત મિસ્ટર જાડેજા કરે છે. એવું જો નિવેદન હોય તો that must have found somewhere in the entry of the Jamnagar police station. અગત્યનું શું છે સાહેબ કે જો 8મી તારીખનું નિવેદન હતું ત્યારે પણ FIR ન નોંધવામાં આવી, પણ હકીકત એવી છે કે જો ત્યારે નિવેદન નોંધવામાં આવ્યું હોય અને 8મી તારીખે ડોક્ટર સાહેબ પાસે વિક્ટીમે જે જાહેરાત કરી, આ વ્યક્તિ 8મી તારીખે વિક્ટીમનું નિવેદન લેવા પણ ગઈ હતી એવું મિસ્ટર જાડેજાનું કહેવાનું છે. She was never unconscious. She was conscious according to Dr. Vasavda. અને જો 8મી તારીખે કોન્શિયસનેસ એને ગુમાવી દીધી તેવું મિસ્ટર જાડેજાનું સ્ટેટમેન્ટ આપણે વાંચીએ, then how on next day she regained consciousness? એટલે બે વસ્તુ થઈ સાહેબ કે 3 વાગે. Thank you. Yes. તો તમે ગુનાની કબૂલાત કીધી હતી ને લોક અદાલત, તમે એવું કીધું કે લોક અદાલતમાં સમાધાન થઈ ગયું ગુનાની કબૂલાત, એટલે એ તો ખોટી વાત ને. એટલે એમાં પોલીસ એમાં આને જુબાની આપી, એમાં ગાડી નંબર બોલે છે કારણ કે એમાં નિવેદન આધારે પૂછો મેં ટીક પાડી દીધું આના ઉપર રિલે થતા હોય આપી દો, નહીતર જો નિવેદન રજૂ કરવા નિવેદનો પોલીસ નિવેદનો પોલીસ જુબાની જુબાની નકલ બાકી નથી કારણ કે જુબાનીમાં આપણે સાઈડ કર્યું છે બોલ્યા છે
કે આ દૂધનો ટેમ્પો ભટકાણો અને અનિલ એમ કહે છે કે દૂધનો ટેમ્પો ભટકાણી જજમેન્ટમાં સાઈડ કરી ફરિયાદી ને અનિલજી એની સાથે હતો ને એ તો કોન્શિયસ હતો જ એ નકલો માંગી એ કહેતા ને તમે આપી દેશો એવી જરૂર પેલા કે આમાં એને કબૂલાત કરી લીધી છે ડ્રાઈવર ગુનો કબૂલ કરી લીધો છે એટલે મેં કીધું કે આમાં તો જજમેન્ટ આવ્યું છે ને સિરિયસલી કોન્ટેક્ટ કર્યા છે મેં જે અહીંયા ડોક્યુમેન્ટ રજૂ કર્યા સાક્ષી કપાઈ આમાં છે રેકર્ડ ઉપર રાજકોટ ડેરી વાળાના બધું એ લોકોએ ત્યાં રજૂ કર્યું છે 6 વાગે અમારું ઇન્વોલ્વ નથી એમ ટાઈમિંગ બોર્ડ ઈ જે નિવેદન નું કહે છે એ બધા 2-3 મહિના પછીના જ છે દેખાયા આપણે ક્વેરી એવી હતી કે સેમ ડે નું કે 2-4 દી નું કઈ એવું લાગે તમારે જેમ કરો હું તો કદાચ 5-10 દિવસ મુદત આપે સાહેબ મને કઈ વાંધો નથી નિવેદન છે કે એફઆઈઆર પછી એફઆઈઆર થઈ પછી નિવેદન દેવાનું એટલે એફઆઈઆર માં તો નથી ને એટલે એફઆઈઆર માં નિવેદન છે જે તે વખતે એફઆઈઆર કરી ને એમાં તો છે જ વાહન નંબર છે જ પણ લેટ એફઆઈઆર છે ને 2 મહિના 2 મહિના આપણે અનિલને તો ખબર હતી જ ને આ તે અનિલ છે એમ નિવેદનમાં લખાવે એ 2 મહિના એફઆઈઆર પછી જોઈ ને નિવેદન નિવેદન તો એફઆઈઆર પછી નું જોઈ ને એ તો માણસને ખબર પડી તો તાત્કાલિક જાય ને કે પેલા એમનું એવું કેવું છે એટલે હું માનું પછી સુપ્રીમ કોર્ટ નું જજમેન્ટ છે એમાં એમાં 2 મહિના જેવી લેટ એફઆઈઆર છે ફરિયાદ લેટ હોય ને આને કોઈ પ્રશ્ન જ નથી એને બહુ વાંધો નથી અમારે મારું પોતાનું વાહન કે સગાવાલાનું વાહન આમાં ઇન્વોલ્વમેન્ટ કર્યું એવું નથી આ વાહન ભટકાડી ગયો છે એનાથી ઈજા થઈ છે એના માટેનો ક્લેમ છે લેખિત દલીલ નથી બાકી આ જજમેન્ટ મૂકવું છે ને તમારે આ જજમેન્ટ આપી દીધી છે એની સાથે અને લેખિત દલીલ વાંધો નથી ને તમારે રજૂ થાય તો ઓથોરિટી આપી દે પરવાનગી અરજી આપવી પડશે તમારે પરવાનગી આપી દીધી જજમેન્ટ રજૂ કરવાનું લિસ્ટ અને એમનું જાનીભાઈ નો ઓબ્જેક્શન આ 2 સુપ્રીમ કોર્ટના જજમેન્ટ હતી એમને બતાવે ને બતાવી મેં જોઈ લીધા પણ મારે ચલી એમની પાસે મારી કરવાની હતી થોડો 2-4 વસ્તુ આપને બતાવવાની બતાવી દીધી પરવાનગી આપો બપોર સર એક રીટમાં સાઇન કરવાની હતી માણસ એમાં બેનો ફોજદારી કેસમાં એનું જુબાની થઈ ને પેરા નંબર 10 માં સાહેબ એને ચોખ્ખું સ્પષ્ટ કીધું છે જુબાનીમાં આવે છે ના ના અનિલ જ અનિલની નિવેદનમાં છે એટલે જ મેં આપને કીધું હતું ને કે નિવેદન ની કોપી પણ નિવેદન એફઆઈઆર પછી જ હોય ને સાહેબ નિવેદન તો પછી જ લેવાનું છે હા હા ડીઓ છે આખો 35 થી કઈક હા એ ઓલા છે પોલીસ પેપરમાં છે સાહેબ એટલા માટે એમ કે આપને મેં કીધું નિવેદન લીધું છે ડીઓ માં લખ્યું છે કે આ કામે દર્દીનું નિવેદન લેવામાં આવેલ છે જેમાં ઓલા ચાર્જશીટના પેપરમાં છે નથી હું જો હોય તો હું ફેરલી આપી દઉં હું આખા પોલીસ કાગળ જોઉં એમાં માહી દૂધની ડેરીનું એટલું લખેલ છે ટેમ્પો માહીનો ભટકાણો એટલું અને પછી ડેરીમાં ગયો ડેરીમાંથી સાહેબ એને એના મેનેજર આવ્યા મેનેજરે કીધું કે 6:15 વાગે ટેમ્પો અમારે એન્ટ્રી થઈ 5 થી 6 ની 5:30 થી 6 ની વચ્ચેનો એક્સિડન્ટ છે
એ નિવેદન છે મેં નકલ માંગી છે એટલે મેં આપને કીધું તો સવારે કે નકલ માંગી છે રેકર્ડ શાખામાં ફાઇલ છે ને એમાંથી આ એફઆઈઆર પહેલાનું જે નિવેદન લેવાનું ને એ આ જી તે દીનું લેવાનું ને બનાવની દિવસનું દવાખાના પોલીસ રૂબરૂ જ. કારણ કે ડીઓ માં લખ્યું કે નિવેદન લીધું ફરિયાદીનું ને ઓલાનું બેયનું એટલે નિવેદન તો લીધા જ હશે. લીધા હોય તો રજૂ કરો ને તો આપણે ટૂંકું થઈ જાય. મને વાંધો નથી થતું. ખરેખર લીધું હોય ને સાચો બનાવ હોય મારે એવી દલીલ આ માહી નિવેદનમાં એટલે જ સાહેબ એને ફોજદારી કેસમાં જુબાની આપે ને એ જુબાનીમાં પોતેમાં બોલે જ છે સાહેબ એમાં સ્પષ્ટ એને પારા નંબર 10 માં સાહેબ આ કામે સાહેબ અનિલભાઈ પરસોત્તમભાઈ કટેસિયા તેમની આંખ 10 ની સોગંદ ઉપરની જુબાનીમાં જણાવે છે કે બનાવ એકાદ વર્ષ પહેલા ધરાનગર ગેટની આગળ દરગાહ પાસે સાંજના 6 થી 6:30 વાગે સુમારે બનેલો અને તેઓને પાછળથી ટેમ્પો વાળાએ ટક્કર લગાડી દીધેલી અને તેઓ કલ્પેશભાઈ નામે બે નીચે પડી ગયેલા અને ગાડી નંબર મેં જોયેલો હાલ મને યાદ નથી. ગાડી નંબર એને જે તે વખતે જોયો તો છે એના સોગંદ પારા નંબર 10 ના સોગંદ ઉપરની જુબાનીમાં નીચેની કોર્ટમાં અને આ ટેમ્પો માહી દૂધનો હતો. બધું પછીનું છે સાહેબ. આ એફઆઈઆર થઈ ગઈ બધું થઈ ગયું પછીની વાત. આજે સેમ ડે લેવાનું અથવા નેક્સ્ટ ડે લેવાનું. મેં નકલ માગી છે સાહેબ અત્યારે આ બધું રાખી દીધું કાંઈ વાંધો ભલે. આ સિરિયલ નંબર 4 40-20 સાહેબ એક સિરિયલ નંબર 5 ઉપર છે 52-20 ને 53-20 બે ગ્રુપ છે સાહેબ એમાં રિપોર્ટ આપો છો પુરાવા ઉપર છે. સાહેબ સિરિયલ નંબર 6 ઉપર છે 15-21 સાક્ષી સમજની અરજી છે સાહેબ પોલીસ ને કરેલ છે ને કઈક એનો કઈક રિપોર્ટ આવ્યો છે એમાં. એવું છે સાહેબ તે વખતે ગુનો દાખલ નતો થયેલો તે વખતે ગુનો દાખલ 2 તારીખના રોજ ગુનો દાખલ થયો તપાસ ચાલુ કરી. એમાં એફઆઈઆર 2024 ની છે
સાહેબ અમે તો ત્યાં કહી દીધું હતું, બધું નિવેદન ને બધું ગયું હતું. સાક્ષી સમજ થયો પછી સાહેબ એફઆઈઆર થાય. એફઆઈઆર થશે અને નિવેદન એક એફઆઈઆર સાહેબ પેલા મહિનામાં હમણાં થઈ છે. સાક્ષી સમજ બીજા પછી સાહેબ. હા ઈ વજીબેન પારકી ને મંગુબેન પારકી વાળી. સાહેબ એ સાક્ષી સમજ બીજા પછીની એફઆઈઆર છે. રજૂ એને કરી એ કરશે ને સાહેબ, પેપર્સ બધું તપાસ થયા પછી. ત્યાં સુધી સાહેબ એફઆઈઆર જ નહોતી થઈ. એમાં એવું છે સાક્ષી સમજ ગયો પછી એફઆઈઆર કરી. કેસ દાખલ કર્યો એની યાર બહુ રજૂ કર્યું. જાણવા જો દાખલ જ નથી. ડીઓ ડીઓ સાહેબ ડીઓ હશે સાહેબ. એનું પાછું ભેગું નિવેદન એ ત્યાં મોકલાવવામાં આવેલ છે. હા સાહેબ એ પાછું પોલીસ ચોકીએ ગયું હશે ને ત્યાં ઈ લોકોની પોલીસ ચોકીએ. ત્યારે એવું હતું સાહેબ કે સમાધાન ની વાત હલતી હતી ને ત્યારે ફરિયાદ ગુનો દાખલ નતો થઈ. ત્યારે કઈક સમાધાન ની વાત હાલતી. આજે રાડા ઈ તો મને વર્દી મળી છે કે આખા ફેર મુદત માંગવા માટે નોટિસ પડશે નહીં. કુતિયા નથી. હા કુતિયા નથી. હા સાહેબ ત્યારે ને ત્યારે બધું અમે અહીંથી બધું વયું ગયું હતું ત્યાં. એ ત્યાં ના સાહેબ અમે ત્યાં ગયા જ નથી ત્યારે. એના પછી આ નિવેદન ઉપરથી ને જ સિરિયલ નંબર 7 ઉપર છે. પછી 16-21 અને સાહેબ વારસો જોડવાની અરજી છે સાહેબ. સિરિયલ નંબર 8 માં એક સાહેબ સગીર છે એ પુખ્ત થઈ ગયા છે. એટલે એ ને સાહેબ એક અરજદાર ગુજરી ગયા છે. એમાં વારસો ટૂંકમાં ગુજરી ગયા છે તો એને ડિલીટ કરવાની અરજી બે આપી દો. જાનીભાઈ નો એમાં લઈ લીધું છે. હા બાકી છે સાહેબ. થોડીક એન્ડમાં રાખી દીધું તો હું નીચે રેકર્ડમાં પાછું નહીં મળે પછી મારે પૂછી મૂકી ઓબલે. થેન્ક યુ. આરોપી એટલે કરવો પણ બાકી છે 20 દિવસ થઈ જાય.
Yes, Your Honor. And the Honorable Court, Your Honor, may kindly see that evidence of that, Mr. Devanesh Bhai. મેઘરાજ સિંહ ધર્મેશ મેઘરાજ Meghraj. Admittedly, Your Honor, as he was on duty, attending, Your Honor, the victim, and said that when I visited, she was not conscious, and so I recorded the statement of the complainant. As I have said, Your Honor, it is, even if for the sake of argument, if he accepts that on that day, a particular point of time, she was not conscious, is totally contradicting the evidence of Dr. Basavada, that when she was admitted, she make a statement before him. And then, Your Honor, Mr. Jadeja role come into play, Meghraj says. We put a question. I am reading cross-examination paragraph 9. મેં જે કાર્યવાહી કરીને કાગળો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુજરનારના અવસાન બાદ મોકલેલા. મને એવું ખ્યાલ નથી કે તે અંગે કોઈ નોંધ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલી કે કેમ. મેં મારી કાર્યવાહીના કાગળો જામનગર પોલીસ સ્ટેશનને મોકલી આપેલા હતા. That is what he says. Then I put a question, what is Your Honor suggesting that he has attempted to make an improvement. In spite of, Your Honor, what he has done is not supported by any other evidence. એ વાત ખરી નથી કે તારીખ 8/11/16 રોજ મેં ગુજરનારના પિતાશ્રીનું નિવેદન લીધેલ નથી. That is what I by referring the evidence of complainant and then, Your Honor, his role. If possibility of statement recorded on that day, it must have been reflected in the police record, because it was a disclosure made by a complainant quite earlier than what the FIR of 19th. Your Honor, why I have put this question is important. That it is not a question of filing or disclosure made by the complainant is belated. It is something which is, though available on record, not put before the court by way of evidence. It is a case of suppression of very important document, like a statement of a complainant. whether their statement has been annexed with the charge sheet paper. Yes, Your Honor, it is. Yes, Your Honor, that is there. What could be the Your Honor, importance of that statement? That that statement could have been treated in as a FIR if at all something is disclosed in it. It is a material suppression on the part of the prosecution by not putting anything either to a witness or by way of, Your Honor, examination of the witness while on oath about the statement which was recorded on 8th. Otherwise, that could have been produced as an FIR before the court. Because 19th FIR is no FIR now. જો મિસ્ટર મેઘરાજસિંહ એમ કહેતા હોય કે મેં 8મી એનું નિવેદન લીધેલું છે અને આપણે એવું પ્રિઝમ્પશન કરીએ કે it must be
disclosing something about in connection of the incident, then that must be the FIR. Otherwise, only normal presumption would be that there should not be any fact disclosing cognizable offense, and that is why FIR is not recorded on that day. Otherwise, 8મી તારીખે સાહેબ ફરિયાદ નોંધાઈ ગયા. But prosecution investigating agency has allowed this complainant to make an improved version after belated time. They are in consonance to record the statement on 19th only, treat that document as an FIR. There is no FIR in eye of law in this case, Lord. When he himself has not stated anything about the earlier recording of statement, that suggests that he also a part and parcel of the voice of the investigating agency કે 8મી તારીખે એનું નિવેદન લેવાનું એને કીધું જ નહીં. બીજું ઇન્ફરન્સ એ છે સાહેબ કે જો મેઘરાસીએ બિલેટેડલી એમ કીધું કે મેં 8મી તારીખે નિવેદન લીધું છે, then your honor, the course of justice could have been found in totally different circumstances. Because this is a case in which 9th is another date. 8મી પછી 9મી એવો દિવસ છે કે જે દિવસે એનું બીજું નિવેદન, બીજું ડાઇંગ ડિક્લેરેશન લેવામાં આવ્યું. That is produced. It exhibit, your honor. Your honor, I'll just give it to you. 149. That is, your honor, 51. That is exhibit 51 in the evidence of PW 11, exhibit 48. Yes. That the document comes in existence or prepared on 9th of November 16. What, your honor? It was indeed needed by an investigating agency who does not have registered any offense in connection of it till 9th. Who prompted to record the another statement of victim? Your honor, આ એ જ વ્યક્તિનું નિવેદન છે પ્રોસિક્યુશનના કેસ પ્રમાણે કે જે બપોરે 3 વાગે જીજી હોસ્પિટલમાં દાખલ થયા અને મેં નામદાર કોર્ટને કીધું એ પ્રમાણે એણે ડોક્ટર પાસે જે હિસ્ટ્રી લખાવી, that was never discloses anything against the accused. એ જ વ્યક્તિનું નિવેદન સાંજે 7:10 વાગે એ જ દિવસે, rather next day, sorry sir, 8મી તારીખે એને હિસ્ટ્રી આપી જામનગર ડોક્ટર, અને 9મી તારીખે સાંજે 7:10 એનું બીજું નિવેદન લેવામાં.
who gave an information about, Your Honor, recording of dying declaration once the patient was referred from the another hospital and already made, Your Honor, a dying declaration. Then again, Your Honor, the statement was recorded. She reconfirmed in the statement itself, Your Honor. That is second dying declaration. આજે બનાવ બન્યાનો ત્રીજો દિવસ છે. The incident happened on 7th. The statement was recorded on 9th. Apart from technical, Your Honor, the counting of days, let us accept it. ત્રીજો દિવસ છે. જુનાગઢ સારવાર લીધેલી, જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર લીધેલી, ત્યાં મારું નિવેદન લેવામાં આવેલ હતું. ત્યાં મેં તેમ લખાવેલ કે મને પ્રાઇમસની ઝાડ લાગવાથી દાજી ગયેલ છે, તેમ લખાવેલ હતું. Your Honor, if she gives a statement again on this next day or day after tomorrow, 2 days, what it shows that she must be conscious, equally, rather the understands what she stated, and she remembers what she has stated on a previous days, 2 days back in Junagadh hospital. That she remembers. Then automatically, the maker of the statement did say that I made a statement some days back of this sense. Make another statement. It is a conduct of a witness or a victim who either does not want to say a clear happening of event at the point of time, but accepting this version, this is a pure contradictory version of one witness in 2 parts. She does not say, Your Honor, what she stated in next paragraph. મારા પપ્પા પિતાજી તે દિવસે રાત્રે જોવા આવેલ અને ગઈકાલે બપોરે સારવારમાં આવેલ છે. મારા ચારિત્ર ઉપર શંકા કરી મને મારો ધણી હેરાન કરતો હતો અને મને બાળી મૂકેલ છે. મારા આગળ ઘરના 3 સંતાન છે, મારા સંતાન નથી. So and so. Does it say, does she say that out of fear or out of any pressure or either of influence, what she stated back, Your Honor, is not correct? This document nullifies the whatever explanation given by the father of the victim. It remains, Your Honor, totally contrary to the statement of the father. ઉલટાનું એમ કહે છે કે મેં આમ લખાવેલું હતું, વાત સાચી છે. This puts an end when the rule about the appreciation of 2 dying declaration is required to be, or multiple dying declaration is put before the Honorable Court. And so, Your Honor, the principle is what I quoted earlier in full. That is the Honorable Gujarat High Court's judgment. That is 2022 into bracket 2. Gujarat High Court appeal judgment says GBAJ, page 582, State of Gujarat versus Mehboob Bhikhabhai Quresh. What happened, Your Honor? Relevant paragraph are also mentioned, but I'll read, Your Honor. Recording of dying declaration, consciousness certificate. There are 3 dying declarations. I'm sorry. 3 dying declarations were recorded. History of self-immolation narrated by the deceased before the doctor. Conviction can be recorded on sole basis of the dying declaration.
if it is found credible and trustworthy. Dying declaration should be free from doubt and suspicious. Inconsistency in dying declaration. If two views are possible on the same set of evidence, the view which is favorable to the innocence of the accused should be adopted. Failure to prosecution to prove the case beyond reasonable doubt by leading the cogent evidence. That is what the principle laid down. And then in paragraph 11, here is in this case, there are three dying declarations made by the deceased. One at the first instance, when the deceased was taken to hospital by her father, the deceased in history recorded before the doctor has stated regarding self-immolation. It is also pertinent to note that deceased was taken by the father and there was an oral dying declaration before the father, as in this case, prior to taking her to hospital. So there was no kind of manipulation in history of before the doctor. That is what I have stated while reading, Your Honor, evidence of Dr. Vasavada at Jamnagar. The first oral dying declaration before the father, not proved, as the reason about the oral dying declaration is there. As such, the oral dying declaration of the complainant, declaration by the deceased herself before the doctor are contradictory to each other, and thereafter, after some time, she stated fact against the present respondent accused in dying declaration recorded by the executive magistrate, which is contrary to the history given to before the doctor. That puts an end, Your Honor, perhaps, Your Honor, my submission is concerned about accepting or considering or appreciating the cases of multiple dying declaration. And then in the same judgment, if I am not, Your Honor, they put a weight where that is there in there, Your Honor, the Honorable Gujarat High Court has taken help of reporting some judgment of the Honorable Supreme Court. There are 13 principles are discussed by taking every judgment for the appreciation. But I will read the judgment 11. What is in bold letter, the important fact is narrated in the judgment. Where there are more than one statement in nature of dying declaration, one first in point of time must be preferred. And that is what held by Mohanbhai versus State of Maharashtra in 1982, AIR Supreme Court, page 839. That is what the Honorable Gujarat High Court, while considering the fact about availability of 3 different dying declarations. And then in paragraph 13, Your Honor, while discussing the another judgment of Honorable Gujarat High Court reported in 1992 GLH, the Honorable High Court, like Your Honor, laid down this. Thus, when the court finds itself on the born of dilemma or at the crossroad, feels embarrassed as to find out the way where lies the truth, the rough and ready, obvious manage given by the criminal jurisprudence as to the abandon to the exercise in futility in search of truth, and better give the benefit of doubt to the accused by way of bound and caution. That is what I want to convey before the Honorable Court. As per the settled legal position, when there are two reasonable or probable conclusions. One is consistent and with the innocence of the accused, and the another with the guilt. The one that is consistent with the innocence should be adopted. Why I am reading, Your Honor? As I have said, the probability, basic probability about receiving injury in any homicidal nature of case. If injury is once possible by accidental way, by suicidal way, or self-inflicted way, and the third is homicide, is only, Your Honor, perhaps maximum possible
is in case of burning. And that is why I rely on the judgment of the Honorable Gujarat High Court, that this is probable with the fact of the basic case of the prosecution, that it cannot be ruled out that possibility of an accidental death may be there, or at least homicidal death which is suggested, which is already denied by the one of the declaration which is first in point of time. I would prefer, Your Honor, to before the Honorable Court the third possibility. As the Honorable Court, I am obliged to have a rather query that who brought the patient to the hospital. Then there was a spark in my mind, and that is why I have read the relevant portion of dying letters. The conduct part of the accused is more relevant in this nature of. After committing any crime, sometimes it may be possible that I have done wrong. Rule of conduct suggests otherwise. Behavior. Your Honor, it suggests otherwise. And there are cases, Your Honor. કોઈ માણસ એક માણસને ઈજા કરે, એ જ માણસ એને હોસ્પિટલ લઈ જાય. હોસ્પિટલ લઈ ગયા એને બચાવવાની ટ્રાય કરે. એનું કહેવાનું જ એવું છે કે મારી ઉપર પાણી નાખ્યું, ગોદડા નાખ્યા મને બચાવવા માટે, અને then they have taken me to hospital. What is more, Your Honor, reasonable or natural conduct of anybody who came to know about the thing which has suddenly happened, like an accident. It is his not only duty, but it is normal conduct that to save further injury, Your Honor, the attempt must have been made to save the life. And why in these cases, Your Honor, when I have taken her to hospital, I was not knowing that what she is going to declare before the doctor or before the executive magistrate. Why should I put myself or create an evidence against me that I was there? That conduct is also considered in the nature of offense, or like this, કે જો એને બચાવવા માટે વ્યક્તિ ત્યાં ગયો હોય અને બચાવવાનું માત્ર, it is not a drama like thing. Why? 51 થી 60% જેટલું એને બર્ન્સ ઇન્જરી હતી એવું જામનગરના ડોક્ટરે એમની જુબાનીમાં ચીફ એક્ઝામિનેશનમાં કીધું. Your Honor, in any event, if I would be the person who has flamed, Your Honor, already, are quite young in age, able to, Your Honor, save herself, and reacted in an equal way. It is me who has saved, and that is why small percentage or the less percentage of burns, 51 થી 60%, would it be, Your Honor, a cause in natural course where the death is unavoidable? 51 થી 60% burns. I have put question to the doctor who has conducted postmortem, the other doctor, Mr. Vasavda, that these are the percentage of burns, suggest that it was not a case where every event, Your Honor, after receiving this much of injury, person or the people would die in natural course. And that is why it is a prolonged history of death having been occurred. It is not a case of instantaneous death or even not immediate after the incident. She died on 16th. Incident happened on 7th. These 9 days by itself suggests that this was never an attempt, Your Honor, commit a murder which is defined under law. But accident where the life was about to be saved by the other people. જે ઘરમાં હતા બાજુના રૂમમાંથી દોડીને આવ્યા એવું તો એમણે પોતે નિવેદનમાં કીધું અને મને બચાવવાનો પ્રયત્ન. That goes against, Your Honor, the prosecution story or the case put against, Your Honor, the accused. Though attempt was made that he was sent for the physical examination before the doctor, but there was no injury found.
Your Honor, the judge principle, what is being cited before the Honorable Court, equally the factual aspect of the case. As I have read the second dying declaration also, and I have put a question, rather the submission, that who prompted to record another dying declaration is also a part of discussion. Legal. That why one after the another dying declaration is required to be recorded. If prosecution even wants to say that so far as rule of dying declaration is, that then there may not be any word on the tip of the tongue of the deceased that he would or she would like to put live fact before the court, before the making this dying declaration. મૃત્યુ પામતા પહેલા કોઈ વ્યક્તિ સામાન્ય રીતે ખોટું નથી બોલતી એવું સમજીને ડાયંગ ડેક્લેરેશનના એકમાત્ર ડોક્યુમેન્ટને નામદાર વડી અદાલતથી માંડીને તમામ કોર્ટે વધુ સ્વીકાર્યો છે with this principle. Then why not that statement recorded at Exhibit 42 should be believed in connection of the same submission? Because she was not knowing that she will survive forever, or she will not be survived, or she will have to have a chance to make another statement. Then it was a statement under the apprehension of death, and she would be the last person to say something which is not, Your Honor, a true fact. The same principle will be applicable to that Exhibit 42. Now prosecution cannot say, simply because witness say, Your Honor, હું સાક્ષી તરીકે એમ કહું કે મને આ મારી છોકરી આ નિવેદન આપ્યું હતું, પણ એણે મને એમ કીધું કે મારી દબાણમાં હતી ને બીકમાં મેં આ લખાયું હતું, એવું એણે તો કીધું જ નથી. એને સેકન્ડ ડાયંગ ડિક્લેરેશનમાં એણે તો કીધું જ નથી, પણ તેમ છતાં આપણે માની લઈએ. That is not the right of the witness to say something. બીક હોય તો કોને હોય? How anybody can presume that there is a fear in my mind? That is perhaps the best example to easy improving version coming from the mouth of interested witness like father of the victim at very late stage. Otherwise, what would happen, Your Honor? કે કોઈ પણ કેસમાં આમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે બીજા જજમેન્ટમાં એમ કીધું છે કે once they are surrounded with the relative or the close relative, a person made a statement. કારણ કે dying declaration of one of the basic principle એવો છે કે it must be free from tutory. There should not be any chance where the maker of the statement is either surrounded by the relatives or there was ample opportunity to prompt her or him before making statement. That is another principle. And ama admitted fact che, even my friend when he was reading. Same principle may also apply to first DD. Your Honor, Because at that time, the accused and his mother was accompanied. Your Honor, if the version is changed, and at what point of time it is being changed, though they were here. મેં નામદાર કોર્ટમાં એટલા માટે જ વાંચ્યું કે it is not only me who was here. એના પેરેન્ટ્સ પણ અહીંયા આવ્યા, એના ફાધરને બોલાવ્યા, અને they were here on 8th. At the time of recording first DD, they were not present here. You're not, they were not there. They were not there. But it was immediate act. That is why I have said, Your Honor. But so far as the chance, the ample opportunity શેમાં મળી છે? આ મારી જે છે, હું મારી વાઈફને દવાખાને લઈ જાઉં, દાખલ કરાવું, એને સારવાર કરાવું, એ ડોક્ટર સારવાર આપનાર વ્યક્તિને ફર્સ્ટ જેને એડમિટ કર્યા છે ને એની પણ જુબાની છે. મારું ડાયંગ ડિક્લેરેશન લીધું તેરની વાત નથી. He is also examined. The outdoor, the treatment which was given in outdoor. I have gone through that. Your Honor, if that doctor of Junagadh, so there are more than 3, Your Honor, the stages. પહેલું સ્ટેજ એને દવાખાને લઈ ગયા અને દાખલ કર્યા. એમાં જે ડોક્ટર સાહેબ આપ સાહેબની વાત સાચી છે કે he did say, Dr. Maheshwari, if I am not wrong, Exhibit 68,
એને પણ કીધું કે મારી પાસે દાખલ થયા અને she stated કે આવું બનાવ છે, એ અકસ્માતે બન્યો છે. અને then she has narrated something whether it has got any corroboration or required to have a corroboration. મેં નામદાર કોર્ટમાં એટલા માટે કીધું કે આ દસ્તાવેજ એવા છે કે જે એક વખત પ્રોસિક્યુશન if they rely, then your honor it gives another the mode of the whole evidence. One is going towards the innocence of the accused. About your honor the taking her to the hospital cannot be considered as a conduct which is not, your honor, can be defined as a normal conduct of any person. I was, your honor, if at all I was husband and there something happened in my house and I went along with my wife to save further, your honor, I went to the government hospital where I am not a man who was either have an opportunity to talk with the doctor who admitted the patient in the hospital. It is last thing to presume કે મારા કહેવાથી કે મારા કહેવા પ્રમાણે ડોક્ટર એ હિસ્ટ્રી લખે would be the perhaps, your honor, unbelievable part. Accused might have accompanied her with the intention that she may not give any statement adverse to him. Your honor, that is a thing which is not in consonance of normal behavior. She would have said, she could have stated, જ્યારે એમને બે સવાલ પૂછવામાં આવ્યા કે તમારે વધારે કઈ કહેવું છે ત્યારે પણ નહીં. And then even in the જામનગર ડેંગ ડિક્લેરેશન, જામનગરનું ડેંગ ડિક્લેરેશન શું કામ લેવામાં આવ્યું, કઈ ઓથોરિટીથી આધારે લેવામાં આવ્યું, કઈ માહિતીને આધારે લેવામાં આવ્યું, એનો કોઈ આધાર નથી. It is being a document. It is not only the history given in this document is On the basis of statement of his father on it. your honor, then your honor, it would have been mentioned by himself. બીજે દિવસે 9મી તારીખ, એ પણ 8મી તારીખે તો થયું જ નથી. That is on 9th, that is in evening. Everybody were accompanied. The whole family members were surrounded with the victim. And that gives a rise, that possibility of prompting in this case. And Dang declaration એવું કહી શકાય એવો આ કેસ નથી. અને that is also being discussed. મેં જે નામદાર કોર્ટમાં સાઇટેશન આપ્યું એમાં એ ડિસ્કસ કરેલું છે કે it must be come on record that statement when recorded was without having been tutored or being prompted. This attempt was made, all other circumstances. હું સામાન્ય દાખલો દઉં. There are cases કે એક્સિડેન્ટલ કેસનો કેસ હોય ને એમાં એમ કીધું હોય કે કેરોસીનની રસોઈ બનાવતી હતી, અગર તો હું કાંઈક કરતી હતી ને કેરોસીનની ઝાડ લાગી ગઈ અને હું દાજી ગઈ. This is not simple. I am conscious. I should satisfy the court with the other circumstances. Look at the lifestyle of the person. Enter into the kitchen. Look, which are the utensils normally they are using it. મારા ઘરમાં કેરોસીન વાળો કે કેરોસીનની મદદથી ચાલતો પ્રાઇમસ મળે. It shows my lifestyle, which goes normalcy of the happening. Kerosene is a medium which was normally used in the house. મારા ઘરમાં ગેસનો ચૂલો હોય ને હું કહું કે કેરોસીનની લાગી ગઈ, then it is that circumstance goes against me. Though it is not a part of argument, but I would say that what other poor people are residing in what condition, Your Honor. He is not a man coming from any high-fi society, having don't have any luxurious, rather things can be used for the normal use of, Your Honor, the mediums. અને આ વસ્તુ એટલા માટે નામદાર કોર્ટમાં કહું છું, that act which is also suggestive that was in course of their life
are naturally found in the house or a kitchen is never can be considered to be incriminating circumstance at all. There are reported cases, Your Honor, where the Honorable Supreme Court has considered these part also. કે તમે એમ કહો છો કે રસોઈ કરતા દાજી ગઈ ને પણ ઘરમાં equal luxurious item was there where she could have cooked. But what I am satisfying the Honorable Court that we are considering the case of having status of this nature. એવા સંજોગોમાં 7મી તારીખે બનાવમાં ની ફરિયાદ જ્યારે 19મી તારીખે લેવાય તો સાહેબ મારી જગ્યાનું પંચનામું મને સાંકળતા કોઈ પુરાવા એની ઉપર આધાર રાખવો મારી નામદાર કોર્ટને વિનંતી એ છે કે we are attaching this submission along with the statement made by the lady. I do not want to explain about the defense. What I'm going with the story put by the lady. એનું સ્ટેટસ અને એમના ખુદના કહેવા પ્રમાણે હું સાંજે રસોઈ કરતી હતી ત્યારે time mentioned is of evening. Suppose we are not sure about what point of time. But it is a normal, usual time to prepare or to cook any food in the house by the household lady does not have any abnormal suggestion where even what she stated does not seems to be easily gulpable. રાત્રે 2 વાગે બનાવ બન્યો ને એમ કે હું રસોડામાં બનાવતી હતી ને મને લાજી ગઈ, then it is something not cordial or the connecting fact with the natural course of way. સાંજે રસોઈ બનાવી, અગર સાંજે રસોડામાં રહેવું એ કોઈ પણ લેડી માટે is very common, usual and definitely not incriminating to the fact of the case. એટલા માટે હું genuine કહું. And bifurcation. If we keep one eye closed from the document, which is also relied by the prosecution, and keep open, Your Honor, the another eye with the in connection of the another document, is perhaps way of submission, Your Honor, it can be allowed. But the Honorable Court will have to look into the both the documents while dealing, Your Honor, with the principle laid down by the Honorable High Court. Your Honor, what I want to satisfy, all other evidence, complainant, it is hardly acceptable evidence in light of the fact that belated disclosure is there. He was deeply interested in to see that everything must be happened at Jamnagar where they are permanently reside. And then what he narrated the story about came to know that there was a relation which was strained in between, Your Honor, the wife and the husband. What they stated? બનાવના દિવસે ગુજરનાર છે જામનગરથી જુનાગઢ આવવાના હતા, આગળ તો આવ્યા હતા. If lady have got that strained relation with such motive that she is likely or her life is under danger, it was she moved from Jamnagar to Junagadh to husband's house. For that also, he has given explanation that yes, I want to live with him. Yes, that is. Though he is beating. We are oh, okay. But is it not a positive part of the story that we cannot jump to the conclusion that relation was so strained by way of considering motive of the crime? To have, Your Honor, quarrel with husband and wife or happening of any incident happened will not establish motive like committing murder. They continued. And પોતાનો જ કેસ એવો છે કે it was her third marriage. It was me who have accepted.
ચારિત્રની શંકા કરતો ને એને કારણે મને આ બનાવ બન્યો છે એવું કોઈ વ્યક્તિ કહે, then we'll have to consider this part also. I'm satisfied with her status even prior to get married. It's not easy, Your Honor. It's not normal even. During my life, and that is why I am married to a lady who has 3 times, Your Honor, got married with each other. અગાઉના કેસમાં શું બન્યું છે, શું કામ she has taken divorce? Naturally, we do not want to impeach her character at all. It is not our attempt. It is reasonability in the mind of a person against whom the motive of killing is being suggested. Cannot be, Your Honor. He must be a normal, positive thinker by mind that she has accepted the lady, even knowing fully well that this is the past of the lady, and that is why he engaged. But ultimately, I was on the point that she was returning back to the husband's house. Let us, for the sake of argument, she came here. And ultimately, what was going on in the house? That she was preparing she was cooking something in the બીજો એનો દાખલો. આવ્યા પછી ઇમિડિયેટ કોઈ પણ પ્રકારનો કોઈ બનાવ બન્યો હોય એવો પ્રોસિક્યુશનનો કેસ નથી. In the first instance, something which has happened, પછીનો શું બનાવ છે કે એને મારી. She was beaten, and that is why ultimately that fight was enraged and the incident have come to an end. Any postmortem, sir, that is at exhibit 33. As per the doctor's evidence, what, Your Honor, I want to say is there was no external injury so far as beating like, Your Honor, injuries were ever found on the body. બન્યું હોય તો તે દિવસે જ બન્યું હોય, કારણ કે 7મી તો પોતે આવ્યા છે ગુજરનાર. એને મારી અને સળગાવી. Nothing like that was ever found by the doctor. એની કોઈ ફર્ધર ઈજા હોય કોઈના શરીરના કોઈ પાર્ટ is not a case. And then ultimately, doctor has, after completing the postmortem note, when he was examined, he was cross-examined. I'll read, Your Honor, in light of the principle laid out. એ વાત ખરી છે કે ગુજરનારના શરીર ઉપર જોવા મળેલી ઈજા અકસ્માતે દાજી જવાના કિસ્સામાં તથા જાતે દાજી જવાના કિસ્સામાં જોવા મળતી હોય છે. દાજવાની કિસ્સામાં દાજી જવાની ઈજા અકસ્માતે થઈ શકે તેવી છે. This is what doctor has said without saying anything, that it corroborates the probability or the possibility of event where the lady was having received a burns injury. This is the reply by the expert doctor. And that is why in beginning I have said કે આ mode of death એવો છે કે જેમાં it's impossible to bifurcate the burns injury. And that is why I further tested, put a question. જાતે થઈ શકે છે કે ઈજાઓ જાતે થઈ શકે કે કોઈ ઈજાઓ કરેલી છે તે અંગેનો અભિપ્રાય આપવા માટે મેડિકલ સાયન્સમાં કેટલાક પેટર્ન ઓફ બર્ન્સ ને આધારે કહી શકાય.
આ કિસ્સામાં કોઈ ચોક્કસ પેટર્નના આધારે દાજી જવાની ઈજાને કારણે ઈજાના કારણે અભિપ્રાય આપી શકાય તેમ ન હતો. Then I have put a further question કે એ વાત ખરી છે કે ગુજરનારનો શરીરનો બાંધો એવો હતો કે પોતે પણ હુમલો કરનારનો સામનો કરી શકે એવી શારીરિક ક્ષમતા ધરાવતા હતા. 60 થી 70% દાજવાના સેપ્ટિક ઇન્ફેક્શન બન્સના કિસ્સામાં થાય તે જરૂરી નથી હોતું. 60 થી 70 બન્સને શરીર ઉપરની ઈજા તે અભિપ્રાય આપતા પહેલા રૂલ ઓફ 9 ના આધારે આપેલો છે. ગુજરનારના શરીર ઉપર તેણીના પગના તળિયા ભાગવાનો દાજલ ન હતી. એ વાત સાથે હું સંમત નથી કે દાજી જવાના કિસ્સામાં ઈજા પામનારના વ્યક્તિના તળિયા જો દાજવાની ઈજા જોવા ન મળે તો ઈજા ન મળ્યા અંગેનો અભિપ્રાય suggested, which is not mentioned. એ વાત ખરી છે કે આઘાતથી દાજી જવાના કિસ્સામાં પગના તળિયા ઉપર ઈજા પામનારને દાજવાની ઈજા જોવા મળતી નથી. એ વાત ખરી છે કે મેં પરીક્ષણ કરતી વખતે મરનારના હથેળીમાં દાજવાની ઈજા હોત તો મેં પોસ્ટમોર્ટમ નોટમાં નોંધ કરી હોત. હથેળીના આ કિસ્સામાં દાજવાની ઈજાઓ જોવા મળેલી નહીં. These are, Your Honor, the possibilities. What I have put to doctor, that by before deciding that this is a homicidal nature of death, only nothing was found during the course of, Your Honor, the postmortem at all. ઉલટાનો એવી પ્રોબેબિલિટી આવી છે કે જેમાં હોમિસાઇડલ ડેથ સિવાયની જે બે પોસિબિલિટી છે એવી પણ પોસિબિલિટી આવી ઈજા થઈ હોય તો એનો અભિપ્રાય પણ આપી શકાય. ત્યાં સુધી સાહેબ ડોક્ટર સાહેબે કીધું. Your Honor, I want to satisfy the Honorable Court that even last, because when there is a case of declaration made by the victim, according to my belief, 3 persons are the important witnesses. And when the declarant is not found or dead, only expert evidence will able to suggest about the nature or the mode of death. આ કિસ્સામાં બે ડોક્ટર and third is this, and the maker of this statement does not indicate anything against the accused. Hardly, Your Honor, any incriminating circumstance ever found in the evidence of these expert doctors. And in case of, Your Honor, the case like this, the expert evidence which who have prepared certain important document, એ કિસ્સામાં બંને ડેક્લેરન્ટના ડોક્યુમેન્ટ તૈયાર કરનાર વ્યક્તિઓ સરકારી સાહેદો છે અને નોર્મલ કોર્સમાં એ પોતાનું જે કામ કરે છે એ ઓબ્જેક્ટિવલી કરે છે આવું અનુમાન થાય. બે કિસ્સામાં એક બાજુથી આપ નામદાર કહો છો એ પ્રમાણે સપોઝ he was either put under pressure or prompted here in Junagadh, then equal possibility is also there at Jamnagar. મેં રિવર્સ કર્યું હતું. આપણે રિવર્સ કહ્યું. I am using, Your Honor, the proposition because first in point of time. એટલામાં કે then equal principle will be attached with both the statement. Then let us believe that neither of the two, Your Honor, can be acceptable in eye of law if it is found rather the prompted or being tutored. That is perhaps, Your Honor, outcome of the evidence put by the prosecution. Yeah, executive magistrate at Jamnagar is also an independent person. Your Honor, that is what I have submitted. I have submitted. But status of the writing, He may not have any reason to. Your Honor, then that same principle will be available here in Junagadh. મેં નામદાર કોર્ટને કીધું કે કોઈ વ્યક્તિ એમ કે એને બીકમાં કે પ્રેશરથી મેં લખાવી નથી કે મેં આમ કર્યું નથી. It must be a statement. There must be an evidence. There must be a proof of it. We cannot jump to the presumption that this must have been happened. કે જે વસ્તુ એટલા માટે પોસિબલ નથી, shortest time.
When she was brought, Dr. Maheshwari has examined, the time is mentioned, the history is mentioned. That is a beginning of, Your Honor, the proceeding before the independent doctor being justified in the statement. જ્યારે જામનગરનો કિસ્સો ઊંધો છે. જામનગરના કિસ્સામાં ડોક્ટરે જે હિસ્ટ્રી લખી હતી એનાથી સદંતર વિરુદ્ધની વાત જામનગરના ડાઇંગ ડિક્લેરેશનમાં. That is a difference between two documents, Your Honor, having their genuineness to be considered in a eye of law. That is what I want to satisfy the Honorable Court. And ultimate, Your Honor, the principle about my conduct I have already submitted, Your Honor, but it is too much to presume that some quarrel between, Your Honor, the husband and wife are always resulted into intentional attack. And once intention is suggested by the prosecution, Your Honor is much aware about it, the possibility about proving that intention. હું એમ કહી દઉં કે મારી સામે આની સામે ચેપ્ટર કેસ થયા હતા. On which strength the chapter case must have been registered? Where is the application? Who has taken the statement? Who has come before the executive magistrate and deposed about it? Nothing. Even application is not proved about, Your Honor, taking step under section 151 or 107. અને એવું તો ક્યારે એવું નિવેદન નથી મળનારનું કે જેમાં ભૂતકાળમાં એણે કોઈ કેસ કર્યો હોય કે એમના હસબન્ડના કોઈ જામીન લેવામાં આવ્યો. It is not her case. એટલા માટે જ્યારે એ ડોક્યુમેન્ટ પાછળથી પ્રોસિક્યુશને રજૂ કર્યા, I have raised an objection that you cannot produce this document now at such a stage of trial where neither the Honorable Court nor the defense would able to use for the purpose of cross-examining the witnesses. સામાન્ય માન્યતા એવી છે કે સરકારી દસ્તાવેજ છે એ તો કઈ ખોટા હોય નહીં ને આપણે એને આંખ પાડી દઈએ. At what stage, Your Honor, it comes on record? એનું પરિણામ એ આવ્યું સાહેબ કે કોઈ પણ સાક્ષીઓ જ્યારે એને પોતે કેસ કર્યો હોય કે પોતે જુબાની દેવા ગયા હોય કે એને કોઈ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં ટ્રાયલ ચાલી હોય કે એનો આઉટકમ કોઈ ફાઇનલ આવ્યો, but the thing must be petty. It must not be serious. Your Honor, if anything happened like a serious offense, Your Honor, then it must have been reflected somewhere in police record. Chapter case, જે કિસ્સામાં નોંધવામાં આવતા હોય છે સામાન્ય રીતે, it does not suggest any serious conduct on the part of the accused. If it all quarrel, that was quarrel between husband and wife. It does not touch, Your Honor, the public at large. 107 ને 151 ના સ્ટેપ શું કામ લેવા જોઈએ, કયા સંજોગોમાં લેવા જોઈએ, is known to, Your Honor, everybody. But it does not even establishes the genuine record on which the prosecution, rather the document was prepared. My submission would be that the basic evidence is of complaint in nature or in writing by the person who has initiated, Your Honor, the proceeding against before the executive magistrate. That document is not proved by the prosecution at all. So that part, Your Honor, of the story is a afterthought. I have put question to the investigating officer or the person who has produced the document કે ભાઈ કોઈ દી તપાસ દરમિયાન તમને કોઈ એવો લેટર મળ્યો છે કે તમારા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે આ ફલાણા માણસના દસ્તાવેજો કે હુકમ હોય તો તમે અમને આપો, અગર તો તપાસમાં જરૂર છે. Clearly they say no to it. Nobody has asked us. એનો અર્થ એ થયો કે એ ફેક્ટ છે એ કોઈ વિટનેસે પણ સિરિયસલી ડિસ્ક્લોઝ ના કરી હોય ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસર પાસે. Even they do not want to, Your Honor, say anything about it, victim included. This is subsequent or afterthought to make, Your Honor, a case, rather the in tune of, Your Honor, the prosecution story. They want to put or further make, Your Honor, the relation which was never that straight. એને જાણે કે વધારે અણબનાવ હતો એવું કહેવા માટે જ્યારે કોઈ દસ્તાવેજ મૂકવામાં આવે, then it does not tally with the, Your Honor, the evidence of the prosecution itself at initial stage of the investigation. As I've said, that it was she who was returning back to my home.
My submission is that without taking your honor's time, all family members, those who have come before the court to prove their oral dying declaration. One witness, when my friend was reading it, is important. BW 22. I'm sorry. I'm obliged, Your Honor. Neighbor 20, of 21. 22. 21. Nafisa bin Sajid by Kapadia. In chief examination, બનાવ અગાઉ નણંદ મારા સસરા સાથે રહેતા હતા ત્યારે સાજીદભાઈ ત્યાં આવતા હતા. તે વખતે શું થયેલું એ મને ખબર નથી. મારી નણંદ સાથે વાતચીત થતી હતી, તેઓ અલગ રહેતા હતા. બનાવ કઈ તારીખે બનેલ એવું હોવું જોઈએ પણ નથી. બનાવ કઈ તારીખે તે ખબર નથી, પરંતુ 2016માં બનેલો. તે દિવસે મારા નણંદ બળી ગયા તેવો મારા સસરાનો ફોન આવેલો. મારા નણંદ જુનાગઢની હોસ્પિટલમાં હતા અને મારા સસરાનો ફોન આવેલ કે બેન બળી ગયા છે. મારા સસરા જુનાગઢ હોસ્પિટલમાંથી મારા નણંદને જામનગર સરકારી હોસ્પિટલમાં લાવેલા. હું જામનગર સરકારી હોસ્પિટલમાં ગયેલી, હું ખાલી જોવા ગયેલી, મેં કોઈ વાતચીત કરેલી નહીં. તેઓ ખૂબ દાઝી ગયેલા હતા, બળી ગયેલા હતા. મારે મારા સસરા સાથે પણ કોઈ બનાવ અંગે વાતચીત થયેલી ન હતી. Then, Your Honor, she was, rather the state is requested to cross-examine the witness. Then, Your Honor, she said, એ વાત ખરી છે કે મારા નણંદ જામનગર હતા, મારા સસરા સાથે રહેવા આવેલ હતા. નંદો એવા સાજીભાઈ ત્યાં આવેલ હતા. પૈસા બાબતે મારા નણંદ સાથે ઝઘડો કરતા હતા. એ વાત ખરી છે કે આ ઝઘડાની ફરિયાદ મારા નણંદે મહિલા પોલીસ સ્ટેશનમાં કરેલી. એ વાત ખરી છે કે મારા નણંદ એવું કહેતા હતા કે મારા પતિ સાજીદ મને દુત્રાસ આપી મારકૂટ કરે છે, પરંતુ મારે તેની સાથે રહેવું છે. That is what the honorable court has read. And then, Your Honor, in cross examination, પોલીસે મારી કોઈ પૂછપરછ કરેલ નથી. એવું બનેલ નથી કે પોલીસને લખાવેલ નિવેદન વાંચેલું હોય. મારા સસરા સાથે મારે સીધી વાત કરેલી નથી. જામનગર હોસ્પિટલમાં એન્ડ ઓફ પેરેગ્રાફ 8 શું વાતચીત થયેલી તેવું મને કોઈએ કહેલું નથી. એવું બનેલ નથી કે મારા સસરા સાથે મારા નણંદ બાબત બનાવ વગેરે કોઈ વાતચીત થયેલ હોય અને તે વિગત મેં પોલીસમાં લખાવેલ હોય. Then important on paragraph 9, એ વાત ખરી નથી કે એ વાત ખરી છે કે તે વખતે કોઈ પોલીસ ફરિયાદ થયેલી ન હતી. Your Honor, what I want to satisfy that in natural course any statement was ever made at Jamnagar before any of the witness, those who are family members, it could have been reflected in the evidence of this witness, equally saying something contrary to the basic prosecution story. Rule of oral dying declaration is very well rather established that maker of the statement, whose statement is already recorded on record, and makes any oral dying declaration about the same fact, the oral dying declaration is considered to be very weak nature of Your Honor, the evidence in light of the other evidence produced before the court. જે તારીખે એ લોકોએ નિવેદન કર્યા હોવાનું કહેવામાં આવે છે મૌખિક, એ સમય દરમિયાન ક્યારે પણ પોતાના કુટુંબના માણસોને એ લોકોએ કોઈ વાત કરી હોય, અગર તો જે કોઈ વાત કરી છે, that amounts to, suppose I have heard something from the victim and something being asked to me by the other witness, or I inform the other witness about what I have heard from the victim.
is not at all direct evidence or substantive evidence. It becomes hearsay. And all family members, Your Honor, having rather the opportunity to make statement, and we'll have to accept the another part of, Your Honor, the whole record. With Honor's permission, Your Honor, it is a time consuming, but બધા જ સાહેબોના નિવેદન 19/11 ફરિયાદ થયા પછી 20/11 બાદ અગર તો 20/11 લેવામાં આવ્યા છે. એમના જે કોઈ ફેમિલી મેમ્બર છે એમાંનો કોઈ પણ વ્યક્તિ એવો નથી કે જેણે 19/11 પહેલા ક્યારેય આ બનાવ વિશે કોઈને પણ માહિતી આપી હોય, ફરિયાદ કરેલી હોય, કોઈ અરજી કરી હોય, એવા એક પણ 20/11 લેવાયેલા નિવેદન is again, Your Honor, because the fault is lying with the registration of the offence by the complainant. 19મી તારીખે જાણે કે ગુનો દાખલ થયો એટલા માટે 20મી તારીખથી નિવેદન લેવા એવું જરૂરી નથી. જામનગરના માણસો 9મી થી એક્ટિવ હતા જ્યારે ડાઇંગ ડિક્લેરેશન લેવાનું, ત્યારે કોઈ માણસોના નિવેદન નથી. Nobody has come forward about. Then what happened with the dying declaration itself? DDA સાહેબ 9મી તારીખે લેવાઈ ગયું હોય કે જેમાં હોમિસાઇડલ ડેથની હિસ્ટ્રી હોય, તેનો ગુનો નોંધાય જ નહીં 19મી તારીખે. It is introduced, rather this declaration seems to be either in any circumstance have never been rather considered or having put any weight on it to register an offence. બાકી તો 9મી તારીખે એટલીસ્ટ જામનગરમાં તો સાહેબ ગુનો નોંધાય, અને ન નોંધાય તો મિસ્ટર જે જુબાની વાંચી એમાં એમણે કાગળો જુનાગઢ મોકલી દીધા તપાસ કરીને. Then, Your Honor, there was ample opportunity that there was something on 9th. તો 9મી તારીખે તો સાહેબ જામનગરમાં કે જુનાગઢમાં તો ફરિયાદ લખાવી જોઈએ ને. This seems to be, Your Honor, the evidence which is introduced subsequently with the help of, Your Honor, the prosecuting agency and the witnesses, those who wants to justify કે અમારા નિવેદન 20મી તારીખે લેવામાં આવ્યા અને એ લોકો એમ કહેતા હોય કે 20મી તારીખે લેવામાં આવ્યા, એનો અર્થ એ થયો કે ત્યાં સુધી કોઈ પણ એટેમ્પ્ટ 9મી તારીખના ઇમ્પ્રુવમેન્ટ પછી આઈઓએ કરેલો નથી. That is belated recording of the statement by itself suggests that this is not a case where the prosecution has put evidence which can be acceptable as a genuine evidence under the circumstances, Your Honor. તમારે કઈ કેવું છે બોલા? સાઇટેશન આપ નામદાર રજા આપો તો Your Honor, oblige. બોલો. 19 નંબર. બોલો તમારે 13/2. બોલો.
બોલો બોલો. સાહેબ સિરિયલ નંબર 22 માં હતો 231 બ્રાન્ચમાં હતો સાહેબ કોર્ટ ફી ભરવાની રહી ગઈ તો અમને લિસ્ટ ત્યાંથી મળી જાય નવા દાખલ થયા એ પ્રમાણે પણ સાહેબ એકારે બધામાં કોર્ટ ફી ભરી ગઈ છે સાહેબ. તો કહેજો પઠાણ ભાઈ. સાહેબ એમાં રિપોર્ટ આપ્યો છે અગાઉ એક રિપોર્ટ હતો ત્યારે દાખલ કરતી વખતે અત્યારે એક રિપોર્ટ આપ્યો છે સાહેબ કોર્ટ ફી માટે. કેટલા થયા પછી ત્યાર પછી હા સાહેબ એટલે એકારે પછી લિસ્ટ આપી દેશે એટલે એકારે ભરીને પછી બધામાં સોગંદનામા પછી રજૂ કરી દેશું. હા. બોલાય જયભાઈ જગદીશભાઈ. કોર્ટમાં કેમ નથી ટાઈમે આવતા? મારી તબિયત બરાબર નથી ને એટલે નહોતો આવ્યો એટલે વકીલ સાહેબને જાણ કરી દીધી. શું તબિયત ખરાબ હતી? તાવ આવ્યો હતો ને શરદી થઈ ગઈ છે. છે કે ડોક્ટર પાસે દવા લાયા હોય? રિપોર્ટ કરાવ્યો હે છે કેવું કે માંદા હોય એવા? રિપોર્ટ આજે આજ કે કાલ કરાવ્યો તો તો આજ કરાવ્યું ને? એટલે ગઈકાલે આ તો કરાવ્યો. પણ એ મુદત ના દિવસની વાત છે. હા એટલે સાહેબ એકાદ દિવસ એને રાહ જોઈ પછી ગઈકાલે કરાવ્યો ડોક્ટર. એ તો ત્યાં એ વખતે ડોક્ટર પાસે તો ગયા હોય ને? મને જાણ કરી હતી પછી મેં કામ બોર્ડ ઉપર લેવાની અરજી આપી પછી રિપોર્ટ આપેલો હતો. પણ તમારે તો એ કાં તો એ ના હોય તો તમારે તમે હોય તો એ ના હોય. મારું મોટરસાયકલ પકડી ગયું સાહેબ સીધા 11 વાગે ઓર્ડર થઈ ગયો. અને ઓલું હાજર
જામીન આપ્યા છે ખરા? હા સાહેબ જામીન અપાઈ ગઈ. ₹1000 દંડ પડી જતું અને હવે ટાઈમે આવી જતું અને ચાલશે. આવતી વખતે અપીલ ચાલશે ફાઇનલ એ રીતે. જીણાભાઈ અંદર ઓલું લાવો ને લેપટોપ ને પેલો કેસ. ચાર્જર લીધો ને. ફેંકી નાખ્યું. મને કઈ એક છે ને બોલાવ્યા જેવું એમ? એટલે આવીને આપતા ઓછી ને ઉગાડી દેવું છે ને હિયર છે બાકીના બધા એમ છે એમ? એ લોકો એવું કહેવાનું છે કે અમે ત્યાં ગયા છે ફરી બાર અમને આમ બતાવતો ના લાગે એને ઓલો હવે એટલે આમાં એવું શું કે મુદ્દામાલમાં શું છે? છરી છે એટલે બાકી કપડા તો છરી નથી આવતી? અહીંયા છરી જ નથી ક્યાં આવતી. નથી? ગુંડામાં નથી આવ્યું જ નથી. એમને એ ક્યાં મોકલું છે તમારે પર? તો એને જ ઓલા બોલાવી લે ને. છરી તો આવી જ જાય એમાં કે બહુ મોછ મારો ક્યારનું છે? હમણાંનું છે?
જુનાગઢ ને 14/7/2022 મોકલ્યું છે. તો 22 થી દોઢ એટલે મારી ફાઇલમાં 29 સાથે જે જવાબ કર્યો ને, ઈ પછી પાછું કીધું પાછો પીએ જવાબ કર્યો, મને WhatsApp કરી દીધું છે. પણ એને નીરવભાઈ પાસે પેલો અહીંના ડાયરેક્ટર કે ડેપ્યુટી ડાયરેક્ટર જુનાગઢ જ મોકલ્યું છે ને, એનું એવું મને કે નીરવભાઈ દેખતા કે સાહેબ મેં તો બધું મોકલી જ દઉં છું કે, એટલે એક તમે નીરવભાઈ પાસે નંબર લઈ લો. મારી પાસે હવે તો મોબાઈલ રાખતો નથી, નહીતર એ હા ના એ નીરવભાઈ શું તમે છો ને આ કેસના તમે સર્વે સર્વા છો. એને નીરવભાઈ નંબર મારી પાસે કદાચ ન હોય તો મને કહેજો. હું તો ના એટલે કદાચ એમની પાસે ના રહ્યો હોય તો હું આપી દઈશ. તો એને તમે ડાયરેક્ટ ફોન કરી આને જે તમારો જાવક છે ને રવાનગી એને કે આ કેમ નથી આવતું, સાહેબે કીધું નોટિસ કાઢે એવું કહી દેવાનું તમે તમારે. ઈજા પામનાર છે, એમના પતિ ફરિયાદ કરી છે. આરોપી એનો દેર છે, ફરિયાદનો ભાઈ. તો શું બોલવાનું છે? હવે આપણે રેકર્ડ ઉપર તો લાવવું પડશે. એટલે અમે આ સ્પષ્ટતા એટલા માટે કરી દીધી કે હવે ત્યાં સુધી આવે ને ત્યાં સુધી ના ના એ તો એટલે કરાવી છે. તો લીધો વર્ષ નંબર ના હોય તો મને કહેજો, હમણાં હું ઉતરું ને તો તમને નંબર આપી દઈશ કે મેં નીરવભાઈ બંને લીધું છે એની પાસે નંબર. એટલે એને કીધું કે એવું લાગે તો મને સાહેબ મોકલી દઉં, હું તરત કરી દઈશ. આ તો આવી જશે. આમ તો શક્યતા ઓછી છે કે ના કર્યું એ પણ આ પોલીસ વાળા કદાચ લાવવાનું રહી ગયું. પોલીસે જવાબ જે કર્યો ને આની એ ડિવિઝન માં પડ્યો હશે તો જવાબ કે નહીં કરે કાઢી નાખી દે, પણ એને જે જવાબ કર્યો એ મને WhatsApp માં પણ તમે ફોન કરો ને એને તો એ મારું નામ જ કહેવાનું કે સાહેબે કીધું કે નોટ બોલાવવું પડશે તમને સમજ કાઢીને. અમે તો સમજ કાઢી જ નાખો ને FSL વાળાને બોલાવાનું. જુનાગઢ તો જ છે ને, બસ આપણે સમજ કાઢી નાખો અને તમે ફોન નહીં કરી તો દેજો એટલે પૂરું થઈ જાય આપણું. આગળ કંઈક વધારે અને આવું છે તો ફટાફટ પૂરું થઈ જાય ઝટ ફેસલો. મેં અત્યારે ધ્યાન દોરવાનું કારણ છે તરતદાર ને મહાપુણ્ય હોય. હા ચાલો. નાનું કરવા માટે શું કંટ્રોલ શું કરવાનું? માઇનસ પ્લસ ની ઉપર હે અચ્છા માઇનસ એને ઓલું કરી નાખ્યું લાગે એવું થયું છે. ખબર ના પડી.
એ તો આને આમ નથી કંટ્રોલ કર્યું એ તો શું છે? આ એ તો અરે એ તો આમ તો છે. અવશ્ય છે. આ તો આખું ઓલું થઈ ગયું છે. આને જવા દે બંધ જ કરવાનું. ના ના હાલો આમ જ લઈ લો નકમ પછી લોચા પણ
બોલો પંડ્યા ને બોલાય લે તમે લઈ આવો એની જે ગોઠવણી કરજો ને બધું આગળ ઓલા બધું વિચાર કરતા હતા મેં આખું ઘણું ચેન્જ કર્યું છે એટલે એને તમે એવું કરજો પાછું તો રિપ્લેસ લાય ₹200 હારી તો પેન ડ્રાઈવ તો લઈ આવ્યા
₹25 હું ક્યાં હે? પેલું ના થાય ને અમારી મહેનત ના માથે પડે. ઓલું તો આની અંદર હતું.